કે બંધ છે એટલે સાંભળી નથી શકતા. કલ્પેશ પંડ્યા જે છે ને એમનું માઇક પંડ્યા પ્રભુ તમારે લીવ થવું જોઈએ. એ સાંભળી નથી શકતા પ્રભુ, પણ એમનું માઇક કનેક્ટેડ નથી એટલે આપણે એને બોલશું તો સાંભળી નહીં શકે. ઓહો. Okay, I can remove him, but I just wanted on his own. If he goes, it's better, you know. આપણે બોલશું એ સાંભળી જ નહીં શકે. Okay, ચાલો, fine. Okay. ભક્તિ શાસ્ત્રી અભ્યાસક્રમ વિશે આપણે થોડુંક તો જાણ્યું હતું, પણ આજે જે પહેલું ચેપ્ટર છે એમાં પણ થોડું ઘણું આવશે. હવે મારી બધાને વિનંતી છે કે આપ સૌ આપની ભગવદ્ ગીતાની જે કોપી છે ને, હાર્ડ કોપી, એ પ્લીઝ તમારી જોડે લઈ લેજો, રાઈટ? કારણ કે અમુક ગ્રુપ ડિસ્કશન્સ ને ચર્ચાઓ એવી આવશે કે જેમાં તમને રિક્વેસ્ટ કરવામાં આવશે કે તમારે આ જેવી પર્પસ છે વાંચવા જોઈએ. એટલે પ્લીઝ તમારી બાજુમાં તમને જે કોઈ પણ લેંગ્વેજ અનુકૂળ હોય એની ભગવદ્ ગીતા વોટ એવર ઇટ ઇઝ યુ કેન કીપ. ઓકે, તો એ જોડે રાખજો, રાઈટ? સો અને મને બતાવશો તો સારું છે. સો આઈ એમ ઓલ્સો ગેટિંગ કમ્ફર્ટ કે યુ હેવ ઇટ. હરી બોલ. થેન્ક યુ. વેરી નાઇસ. થેન્ક યુ. પાર્થ પ્રભુ, ઓનલી ભગવદ ગીતા વિલ સ્ટાર્ટ ટુડે. હરે કૃષ્ણ. પ્રભુજી મીટિંગ લોક કરી દે તો જે ભૂલમાં જે એન્ટ્રી માં ખોટું સમજીને પેલા લોક થઈ જાય પ્રભુજી. That's a very good idea. We can lock the meeting actually. More માં જઈ અને lock meeting. Okay. So now it is locked, I think. એટલે ભૂલમાં શું કોઈ ભૂલમાં લોગિન થઈ જાય પ્રોબ્લેમ. I think સીમા માતાજી will not be able to join. એમના ક્લાસ હમણાં પૂરા થશે. ચાલુ હશે કદાચ. હા, એટલે એમને જસ્ટ મેસેજ કરજો ને કે she can or enable meeting room કરી દઉં છું so that લોક કરવાની જરૂર નથી. If we allow then only somebody will enter. Okay. સો શ્રીલા પ્રભુપાદને વંદન કરીએ અને આપણે આ અત્યંત મહત્વનો એવો શાસ્ત્રિક અભ્યાસ ચાલુ કરીએ. શરૂઆતમાં સૌથી પહેલા આપ સૌને હું એક હેન્ડબુક શેર કરવા માંગુ છું. આ હેન્ડબુક હું ગ્રુપમાં પણ શેર કરીશ, પણ એના જે મહત્વના મુદ્દા છે એ સાથે જોઈ લેવા બહુ જરૂરી છે. એટલે ખાસ કરીને એનું જે બેકગ્રાઉન્ડ જે છે આપણે થોડુંક તો ચર્ચા કરી હતી, પણ અધર થિંગ્સ આર ધેર ઇન હેન્ડબુક. તો આ ભક્તિ શાસ્ત્રી કોર્સની સ્ટુડન્ટ હેન્ડબુક કહેવામાં આવે છે. માયાપુર ઇન્સ્ટિટ્યૂટ ફોર હાયર એજ્યુકેશન એન્ડ ટ્રેનિંગ જે છે એના દ્વારા બનાવવામાં આવી છે. અને અતુલ કૃષ્ણ પ્રભુ જે હમણાં એવરી સન્ડે આપણા ક્લાસ લે છે ને, એ એના હેડ છે. સો એના વિશે ઘણી બધી આમાં માહિતી આપેલી છે. ઇંગ્લિશમાં છે અને હિન્દીમાં પણ અવેલેબલ છે. ઇમિડિયેટલી આઈ એમ નોટ એબલ ટુ લોક ઇટ, પણ હું ગ્રુપમાં મૂકી દઈશ હિન્દી પણ, એટલે તમને ઇઝી રહે. હવે આ ભક્તિ શાસ્ત્રી કોર્સનો એમ શું છે? તો એમ શું કામ આપણે ગોલ જે હોય, એમ જે છે, ધ્યેય છે, શું કામ ડિફાઇન કરવાના? તો ટીચર્સ ટ્રેનિંગ કોર્સ જે છે ને એમાં ખાસ વસ્તુ ડિસ્કસ કરવામાં આવે છે કે કોઈ પણ કાર્ય કરીએ, કોઈ પણ ટ્રેનિંગ હોય કે કોઈ પણ પ્રોજેક્ટ હોય અથવા ક્લાસીસ હોય, તો એમાં તમારા એમ્સ અને ઓબ્જેક્ટિવ્સ બહુ ક્લિયર હોવા જોઈએ. કે કોઈ પણ તમે ક્લાસ લેતા હો, લાઈક કે આપણા બધા જ છે અહીંયા આગળ આપણા ભગવદ્ ગીતાના ટીચર્સ છે કે ભક્તિ વૃક્ષાના લીડર્સ છે, તો કોઈ પણ તમે ક્લાસ કરતા હો તો એ પહેલા એ ક્લાસના એમ્સ અને પછી એના ઓબ્જેક્ટિવ્સ, એ ઓબ્જેક્ટિવ કવર થાય છે કે નહીં એ જોવું બહુ જ જરૂરી છે, અને પ્રોપર ટાઈમ ફ્રેમ. તો આ બધા ઓબ્જેક્ટિવ્સ છે કે જે એના પાર્ટિસિપન્ટ્સ છે એમને બધાને આનું જે જ્ઞાન છે ભગવદ્ ગીતાનું એ યાદ રહે, અને યાદ કેવી રીતે રહે કે જ્યારે પણ જરૂર હોય ત્યારે પાછું એને રિકોલ કરી શકે, રાઈટ? અને જેના કારણે આખો આપણો કૃષ્ણ કોન્શિયસનેસનો પાયો એના ઉપરથી તૈયાર થાય. એટલે ખાલી સાંભળી લીધું ને ઘણા ટાઈમ સુધી સાંભળ્યા કર્યું, વાંચ્યા કર્યું, પણ જ્યારે આપણને ખરેખર એને જરૂર હોય ત્યારે યાદ ના કરી શકીએ એવું નહીં. એનો પાયો એના ઉપર છે કે આપણે યાદ રાખી શકીએ. તો એ પહેલું છે. પછી આપણી જે સમજ છે કૃષ્ણ ભાવનામૃતના જ્ઞાનની, એને વધારે ઊંડી કરવી, ડીપ કરવી, અને બહુ બધા અલગ અલગ એંગલથી આપણે એને જોવું. એક જ જે ઘટના છે અથવા તો એક જ જે જ્ઞાન છે એને અલગ અલગ એંગલથી સમજવાનો પ્રયત્ન કરવો, જેથી આપણી વિચાર શક્તિ જે છે એને વિકાસ પામે. અને વિચાર શક્તિ વિકાસ પામે પછી શું થાય? આપણે પોતાનું સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન કરી શકીએ
કે મારે ક્યાં સુધારો કરવાની જરૂર છે. અને એ વસ્તુ આપણે જ્યારે બીજાને આપીએ તો બીજી વ્યક્તિ એનું પણ સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન કરી શકે. એટલે એ લેવલ સુધીનું અન્ડરસ્ટેન્ડિંગ આપણે ભક્તિશાસ્ત્રી લેવલ 4 કોર્સમાં લઈ જવાનું છે. અને આ કૃષ્ણા કોન્શિયસનેસ જે છે આપણી જે રૂટીન લાઈફ છે એમાં આપણે એને કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ, અને આપણે જે ભક્તની વૈષ્ણવની જે ક્વોલિટી જે છે એનું જે વર્તન જે છે એને આપણે આપણા જીવનમાં ઉતારી શકીએ એવો પ્રયાસ છે. વૈષ્ણવ સદાચાર કોર્સ છે, એકચ્યુઅલી આ કોર્સ બેક ટુ બેક ચાલે છે એવું અતુલ કૃષ્ણ પ્રભુ કહેતા હતા. એટલે વૈષ્ણવ સદાચાર અને દેન ભક્તિ શાસ્ત્રી, અને એઝ સચ ઇટ ઇઝ રેકમેન્ડેડ કે બધા જ વૈષ્ણવ સદાચાર કોર્સ એટલીસ્ટ વન્સ તો કરે છે. 3.5 મહિનાનો એ પણ કોર્સ છે અને સર્ટિફાઈડ કોર્સ છે. તો ઇટ કેન ઇમ્બાઇબ ધ કલ્ચર ઓફ વૈષ્ણવા, એટલે ભગવાનના ભક્તનું જે જીવન હોય એવું આપણે આપણા જીવનમાં કરી શકીએ. ઓકે, ઉજ્જવલ સોલંકી આવ્યા છે, પણ આઈ એમ શ્યોર વી કાન્ટ એન્ટર હિમ. પછી આપણી ઈચ્છા અને આપણી જે શક્તિ જે છે એનો વિકાસ કરવો, જેથી કરીને આપણે બીજા લોકોને કૃષ્ણ ભાવનામૃતમાં લાવી શકીએ. એકચ્યુઅલી ભક્તિ શાસ્ત્રીમાં જે કોઈ પણ વ્યક્તિ આગળ વધે ને આ કોર્સ પૂરો કરે છે, આપણને બધાને ખ્યાલ છે વિશ્વ માન્ય કોર્સ છે. એક્રોસ ધ વર્લ્ડ ઇટ ઇઝ વેરી મચ રિસ્પેક્ટેડ. તો તમે આ સર્ટિફિકેટ લ્યો અને એ તમે બીજા ઘણા બધા લોકોને, જેને કહેવાય મેથોડિકલી સિસ્ટમેટિકલી કૃષ્ણ ભાવનામૃત આપો. એટલે ઓલ પ્રીચર્સ શુડ ગેટ ધીસ સર્ટિફિકેટ, અને એમને બધાને ભવિષ્યમાં, ઇવન તમે અત્યારે પ્રીચર ન હો તો પણ તમારે ભવિષ્યમાં જે છે આ કૃષ્ણ ભાવનામૃતનું જ્ઞાન બીજાને આપવા માટે તૈયારી રાખવી જોઈએ. ક્યાંય પણ તમે કોઈ પણ ઇસ્કોન મંદિર સેન્ટરમાં જાઓ અને જો તમે ભક્તિ શાસ્ત્રી હો તો દે વેલકમ યુ ટુ ગીવ ડિસ્કોર્સ, રાઈટ? એ વ્યાસાસન પર બેસીને તમને જ્ઞાન આપવા માટે એ તમને આગ્રહ કરે છે. થિયોલોજી એટલે કે જે ધર્મશાસ્ત્ર છે, વૈષ્ણવ એટલે કે ભગવાનને ભક્તિનું જે ધર્મશાસ્ત્ર છે એમાં એક્સપર્ટાઇઝ લેવી અને પર્સનલ, સોશિયલ, મોરલ, ટોપિકલ એ બધા જ ઇસ્યુઓમાં આપણે એને કેવી રીતે ટચ કરી શકીએ એ જોવાનો પ્રયત્ન કરવો. પછી આપણી શ્રદ્ધા છે અને આપણો વિશ્વાસ, ફેથ અને કન્વિક્શન, એ જે કૃષ્ણા કોન્શિયસનેસમાં છે એને આપણે એકદમ પાવરફુલ બનાવી શકીએ. અને આપણી અંદર એને કહેવાય કે હોલ હાર્ટેડ, પૂરા હૃદયપૂર્વક આપણે આ જે જ્ઞાન છે શ્રીલા પ્રભુપાદે આપણને આપેલું છે એ આપણે સ્વીકારી શકીએ. બીજા કોઈ સ્ટુડન્ટ્સ હોય, બીજા કોઈ સ્ટુડન્ટ્સ એટલે આપણી સાથે જે અત્યારે ભક્તિ શાસ્ત્રી કરી રહ્યા છીએ, બધા આપણે એકબીજાને હેલ્પ કરી શકીએ. જો 8મો જે ઓબ્જેક્ટિવ છે, ગોલ છે, એ શું છે? હેલ્પ સ્ટુડન્ટ્સ ડેવલપ એનાલિટિકલ, ઇન્ટરપ્રિટેટિવ, ઇવોલ્યુટિવ સ્કિલ. એટલે આપણે અંદર પણ અને જ્યારે આપણે ક્લાસ લેતો હોઈએ ત્યારે પણ બીજાને આપણે આ જે સ્કિલ્સ છે કે આને કેવી રીતે ઇન્ટરપ્રેટ કરવો, આ શ્લોકને, એના પરપટને કેવી રીતે સમજવું, તો એ બધું આપણે કરી શકીએ. અને ઇવેલ્યુટિવ સ્કિલ, એકચ્યુઅલી જ્યારે અતુલ કૃષ્ણ પ્રભુ ક્લાસ લેતા હોય છે તો સ્પેશિયલ એક એમનો સેશન ઇવેલ્યુટિવ, કે તમે કેવી રીતે ઇવેલ્યુશન કે બીજાનું મૂલ્યાંકન કરી શકો, એનો પણ એક આખો વર્ગ લેતા હોય છે. કે દાખલા તરીકે આપણે દર અઠવાડિયે એક એસાઇનમેન્ટ સબમિટ કરવાનું થશે, તો એના મૂલ્યાંકનના ધોરણો છે, તો એ કેવી રીતે એને રેટ કરવાનું, બરાબર? પછી જેવી રીતે ક્લોઝ બુક, ઓપન બુક હોય એને કેવી રીતે રેટ કરવાનો, શ્લોકા રિસાઇટેશનને કેવી રીતે રેટ કરવાના, ક્લાસ પાર્ટિસિપેશન તમે જેવી રીતે કરો છો એને કેવી રીતે રેટ કરવાનું. તો આ બધા જ જે છે એ કવર કરવામાં આવે, જેનાથી શું થાય કે જ્યારે આપણે પણ ક્લાસ લઈએ તો આપણે બીજાને એ રીતે પ્રોત્સાહન આપી શકીએ, રાઈટ? સો દેટ ઇઝ અનધર ટાર્ગેટ, અનધર ગોલ. અને અન્ડરસ્ટેન્ડ એન્ડ એપ્રિશિએટ, આ બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. વારે વારે આવશે ભક્તિ શાસ્ત્રીના કોર્સમાં કે આ પર્ટિક્યુલર પોઈન્ટ ઉપર શ્રીલા પ્રભુપાદનો મૂડ અને મિશન શું લાગે છે તમને શું લાગે છે કે શું વિચારીને આ ભાવાર્થ લખી રહ્યા છે, તો એ વારે વારે આવશે એમાં. અને 10 નંબર ઇઝ કે મોરલ અને એકેડેમિક ઇન્ટિગ્રિટી, એટલે આપણી એક જેને કહેવાય ને કે ડિસિઝન મેકિંગનો આપણો એક પાવર જનરેટ થાય કે મારે આ બાઉન્ડ્રીઝ છે, મારી આ બાઉન્ડ્રીઝની અંદર હું કામ કરીશ કે જેથી કરીને હું પ્રોપર સ્પિરિચ્યુઅલ જીવન જીવી શકું, રાઈટ? તો એ આપણી એક ઇન્ટિગ્રિટી ડેવલપ થાય અને વી કાન્ટ ટ્રેડ ઇટ ફોર એનીથિંગ. એટલે બીજું કાંઈ પણ વસ્તુ આપણને સામે મળે તો પણ આપણે એને સ્વીકારશું નહીં. અને આપણે બધા સ્ટુડન્ટ્સ હોય એને જવાબદારી લેવા માટે અને એક બહુ જ જેને કહેવાય ને હેલ્ધી સ્ટડી હેબિટ્સ, આપણે ભણતા હતા ત્યારે શરૂઆતમાં તમને ખ્યાલ હશે કે બહુ જ સિન્સિયર સ્ટુડન્ટ્સ હોય અથવા તો મીડિયમ સિન્સિયર હોય, પણ આ જે છે સ્પિરિચ્યુઅલ સાયન્સ એને સમજવા માટે આપણે બધાએ એકદમ સિન્સિયરિટી પૂર્વક સ્ટડી કરી શકીએ એ બહુ જરૂરી છે. શ્રીલા પ્રભુપાદના બુક્સનું ખાસ કરીને ઘણી બધી બુક્સ છે પણ શ્રીલા પ્રભુપાદની બુક્સનું સ્ટડી કરવું બહુ જરૂરી છે.
તો ઓવરઓલ પર્પસ શું છે આજે છે એનો કે સિસ્ટમેટિક સ્ટડી કરવી શિલા પ્રભુપાદની બુકનો, અને જે બ્રાહ્મણિકલ કલ્ચર છે, દાખલા તરીકે તમે અતુલ કૃષ્ણ પ્રભુના ક્લાસ જોતા હો તો એમનો પોશાક જુઓ, કમંડળ હોય આગળ, અને એ વાત કરે, એમના ઇવન હાથની મુવમેન્ટના એમના જે તમે એ જોતા હો તો તમને લાગે કે એકદમ પાયસ પવિત્ર વ્યક્તિ છે એવું તમને લાગે, રાઈટ? ઇવન મેં તો 7 દિવસ એમનું સાહચર્ય લીધું છે એટલે મને ખબર છે દિવસમાં 3-3, 4-4 ક્લાસ લેતા, પણ આમ આપણને અલગ લાગે કે કારણ કે એ પોતે એટલું બધું પોતાના જીવનમાં ઇમ્બાઇબ કર્યું હોય કે કેવી રીતે જીવવું એ ભગવદ્ ગીતામાંથી, તો એ આપણે ધીરે ધીરે આપણે પણ આપણામાં ઇમ્બાઇબ કરી શકીએ, અને ધેન કૃષ્ણ કોન્શિયસ લીડરશિપ જનરેટ થાય. જે કંઈ પણ ભક્તિ શાસ્ત્રી કરે છે ધોઝ આર ઓલ લીડર્સ ઓફ કૃષ્ણ કોન્શિયસનેસ. કૃષ્ણ ભાવનામૃતના લીડર છે. પ્રભુપાદે પોતે જ આ કોર્સ ડિઝાઇન કર્યો છે. કઈ બુક્સ છે, કેવી રીતે સ્ટડી કરવાની છે, કેવી રીતે એસેસમેન્ટ કરવાનું છે, એ પોતે જ ડિફાઇન કરીને ગયા છે, બરાબર? અને આપણે એસિમ્યુલેટ કરી શકીએ આપણા જીવનમાં. તો આ બધા છે. હવે આમાં આખું જે સ્ટડી છે ને, શાસ્ત્રિક સ્ટડી, નોટ ઓનલી ભક્તિ શાસ્ત્રી. એકચ્યુઅલી અહીંયા આગળ 4 મેઇન શાસ્ત્રિક સ્ટડીના નામ લખ્યા છે. ભક્તિ શાસ્ત્રી, પછી આવે ભક્તિ વૈભવ. ભક્તિ વૈભવ ઇઝ મેઇનલી બેઝડ ઓન શ્રીમદ ભાગવતમ, પછી ભક્તિ વેદાંતા, અને પછી ભક્તિ સાર્વભૌમ. આ 4 પ્રભુપાદની એવી ઈચ્છા છે કે બધા જ લોકો જે છે એ આ સ્ટડી કરે, સિસ્ટમેટિક સ્ટડી કરે, અને એના એમ્સ જે છે ને એને અલગ અલગ વેઇટેજ આપેલું છે. પણ સ્ટડી કરવાના 3 મુખ્ય ભાગ હોય છે જે ટીચર્સ ટ્રેનિંગમાં શીખવાડવામાં આવે છે, કે નોલેજ હોય, સ્કિલ્સ હોય, અને વેલ્યુઝ હોય. તો નોલેજ એટલે કે જે આપણે ક્લાસમાં ટીચર બોલે ને છોકરાઓ સાંભળે અને ટીચર સમજાવે ને છોકરાઓ સમજે, તો એ મેમરી બેઝ છે, એને રિકોલ કરી શકાય, એને સમજી શકાય. પણ સ્કિલ્સ જે છે એને ડેમોન્સ્ટ્રેટ કરવી પડે. દાખલા તરીકે સામાન્ય એક ઉદાહરણ છે કે તિલક કેવી રીતે લગાવવું, તો એ ડેમોન્સ્ટ્રેટ કરવું પડે, રાઈટ? કે આવી રીતે કરો અને પછી એમાંથી વચ્ચેથી આમ કરો, એવી રીતે બધું. પછી તુલસી કેવી રીતે બનાવવું, તો એ સ્કિલમાં આવી જાય. એ સ્કિલ 3 પ્રકારની છે: પર્સનલ એપ્લિકેશન, પ્રીચિંગ એપ્લિકેશન, અને થિયોલોજીકલ. પર્સનલ એટલે કે આપણે પોતે કેવી રીતે કરી શકીએ, બીજાને કેવી રીતે શીખડાવી શકીએ, એટલે પ્રીચિંગ થઈ ગયું, અને એની પાછળની ફિલોસોફી શું છે તો થિયોલોજીકલ થઈ ગયું. અને વેલ્યુઝ એવી વસ્તુ છે કે ડેમોન્સ્ટ્રેટ પણ ના થાય. વેલ્યુઝને કેવી રીતે જાણવી પડે, વેલ્યુઝને એને પાર્ટિસિપેટ કરવાથી, એના મૂડમાં જવાથી આપણે વેલ્યુઝને સમજી શકીએ. તો એમાં શું આવે છે? આપણો વિશ્વાસ અને શ્રદ્ધા, પછી એક શાસ્ત્રિક ઓથોરિટી આવે, જેના ભગવદ્ ગીતામાં ભગવાને આ કીધું છે, દેટ મીન્સ ઇટ હેઝ ટુ બી ઇમ્પ્લિમેન્ટેડ લાઈક ધીસ. પછી ઇવેલ્યુશન, મૂડ મિશન, આ રીતે જે શાસ્ત્ર ચક્ષુ છેલ્લે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. કોઈ પણ ઘટના આપણા જીવનમાં ઘટતી હોય તો એને કેવી રીતે ભગવદ્ ગીતાના એંગલથી જોવી અને કેવી રીતે સમજવી, શાસ્ત્ર ચક્ષુનું ડેવલપમેન્ટ આપણામાં થાય. તો આ 12 એમ છે આપણા, અને આગળ એને 3 મોડ્યુલમાં કેવી રીતે વહેંચ્યા છે એ કહેવામાં આવે છે. So many 6 people have but we can't enter that. Okay, ચાલો. 3 મોડ્યુલ છે કે ભક્તિ શાસ્ત્રને સમજવા, બીજું મોડ્યુલ છે એની એપ્લિકેશન, અને ત્રીજું છે એની વેલ્યુઝ. તો આ રીતે 3 મોડ્યુલ છે. ઓવરવ્યુ શું છે તો અહીંયા આગળ આપ્યો છે. આપણે એનીવે 4 બુક્સ જે છે એ સ્ટડી કરવાના છીએ, એટલે મોડ્યુલ્સ વિલ બી લાઈક 6 ચેપ્ટર્સ 1 મોડ્યુલ ભગવદ્ ગીતામાં. એટલે ભગવદ્ ગીતાના 3 મોડ્યુલ અથવા 3 યુનિટ રહેશે આપણા માટે. એકચ્યુઅલી આપણે મોડ્યુલ લેવલ પર જઈએ છીએ એટલે યુનિટ જે છે એને આપણે જેને કહેવાય કે ઇટ ઇઝ કવર્ડ ઇન મોડ્યુલ, એટલા માટે વી મે નોટ મિક્સ ઇટ વિથ ઇચ અધર, ધેટ્સ ઓલ રાઈટ. હવે શું આમાં જરૂરી છે તો 2 વસ્તુ છે: ભક્તિશાસ્ત્રી હેન્ડબુક અને શિલા પ્રભુપાદની કોટ બુક. તો ધીસ વિલ બી સોફ્ટ કોપી વિલ બી અપલોડેડ, રાઈટ? અને આ 4 બુક જે છે, ભગવદ્ ગીતા, ભક્તિ રસામૃત સિંધુ, ઉપદેશામૃત અને ઈશોપનિષદ, એની હાર્ડ કોપી દરેક પાર્ટિસિપન્ટ્સ પાસે હોવી જરૂરી છે, જે પાદ પ્રભુ બતાવતા હતા. તો એ બધાને વિનંતી છે કે એ વસાવી લેજો, ના હોય તો, બરાબર. અને ભુરીજન દાસ જે છે એમની સરેન્ડર અનટુ મી, એ ભગવદ્ ગીતાનું એમનું સંસ્કરણ છે. પ્રભુપાદના શિષ્ય છે, ડિસાઇપલ છે, બોમ્બેમાં છે. તો એમનું સરેન્ડર અનટુ મી જે છે એ આમાં કવર કરવામાં આવશે. બટ દેટ ઇઝ કોમ્પ્લિમેન્ટરી રીડિંગ, દેટ ઇઝ નોટ કમ્પલસરી રીડિંગ. અહીંયા આગળ લખેલું છે કેવી રીતે વાંચવું આ બુક, આ જે હેન્ડબુક છે એને, દેટ યુ કેન રીડ એટ યોર ઓન. આઈ વિલ ઓનલી ટેક ધ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ. તો યુનિટ એસેસમેન્ટ કેવું છે એ જાણવું જરૂરી છે. આપણે જાણીએ હતી કઈ પ્રકારની એમાં એસેસમેન્ટ રહેશે, પણ એ એસેસમેન્ટનું વેઇટેજ શું છે, રાઈટ? તો ઓપન બુક એસેસમેન્ટ એટલે એવરી વીક જે તમને એક
એક મિનિટ, લેટ મી સી ઇફ સીમા માતાજી ઇઝ ધેર, ધેન વી વિલ એડ. ઓકે, સી ઇઝ નોટ ધેર. તો ઓપન બુક એસેસમેન્ટ જે છે એનું વેટેજ સૌથી વધારે રાખેલું છે, 65%. દર અઠવાડિયે જે એક મુદ્દા ઉપર તમારે એસાઇનમેન્ટ આપવાનું છે, કારણ કે આ આખી ભક્તિ શાસ્ત્રી પ્રોસેસનો મુખ્ય મુદ્દો એવો છે કે આપણે પ્રભુપાદની બુકને ડિટેલમાં વાંચીએ, સમજવાનો પ્રયત્ન કરીએ અને આપણે આપણી ભાષામાં એના એપ્લિકેશન્સ કરીએ અથવા એનો જવાબ આપીએ. તો એનું વેટેજ મેક્સિમમ 65% રાખવામાં આવ્યું છે અને એમાં પાસિંગ માર્ક 50% છે. એટલે મિનિમમ 50% હેઝ ટુ બી સ્કોર્ડ ઇન ધેટ, રાઈટ. પછી બીજું છે ક્લોઝ બુક એસેસમેન્ટ. ક્લોઝ બુક એસેસમેન્ટ જે છે એ એક એક મોડ્યુલના અંતે, એટલે કે આપણે પહેલા 6 ચેપ્ટર પૂરા કરશું ત્યારે એનું ક્લોઝ બુક એસેસમેન્ટ થશે. અગર હું તમને કોહોસ્ટ બનાવી દઉં તો તમે ચેક કરતા રહેશો પાર્થ પ્રભુ? યસ પ્રભુ. હા, એ જો આપણા પાર્ટિસિપન્ટ્સ હોય ને તો યુ હેવ ટુ હેડ ઇટ. યસ. ઓકે. તો ક્લોઝ બુક એસેસમેન્ટ જે છે એ વિડીયો ઓન કરીને અને નિર્ધારિત 1 કલાકમાં તમારે જે પ્રશ્નો આવશે, અરાઉન્ડ 10 ક્વેશ્ચન, અરાઉન્ડ એટલે પ્લસ માઇનસ હોઈ શકે છે, તો એમને તમે એટેન્ડ કરવાના હોય છે અને એમાં બુક યુઝ નથી કરવાની. એનું વેટેજ 20% છે અને એમાં પાસિંગ માર્ક 65% છે. એમાં મોટે ભાગે ફોકસ કરવામાં આવે છે કે પ્રભુપાદે જે ઉદાહરણો આપ્યા છે એને ખાસ, જેને કહેવાય ને કે કન્સિડર કરવામાં આવે છે. દાખલા તરીકે આપણે પહેલા ચેપ્ટરમાં જોઈશું તો નિંદણ, જે ખેતરમાં નિંદણ ઉગ્યું હોય એને ઉખાડી નાખવું, એક એનોલોજી એમને યુઝ કરી છે. તો એ બધી એનોલોજીસ જે છે બહુ ઇમ્પોર્ટન્ટ છે, એને કવર કરવામાં આવે છે. પછી શ્લોકાને યાદ રાખવા, એનું 10% વેટેજ છે, એમાં પાસિંગ માર્ક 65% છે. પછી સાધના ચાર્ટ જે આપણે ભરશું, એ સાધના ચાર્ટનું વેટેજ 5% છે, પણ એમાં પણ પાસ માર્ક 50% છે. અને ક્લાસમાં જે પાર્ટિસિપેશન, લાઈક એટેન્ડન્સની રેગ્યુલારિટી, જનરલ એટીટ્યુડ મીન્સ કે એમાં ક્લાસમાં પાર્ટિસિપેટ કરવું, ગ્રુપ ડિસ્કશનમાં, અને પંચ્યુઆલિટી, આ બધું જે છે એનું પણ માર્જિનલ કેસીસમાં મોડરેશન કરવામાં આવે છે. તો ભક્તિ શાસ્ત્રી જે છે એનો ઓવરઓલ ગ્રેડ આના ઉપરથી નક્કી કરવામાં આવશે અને એ માયાપુર ઇન્સ્ટિટ્યૂટમાં સબમિટ કરવામાં આવશે. એનું એસેસમેન્ટ બોર્ડ છે, એટલે એક ફોર્મ મારે સર્ક્યુલેટ કરવાનું છે, તો આપ સૌએ એમાં ફોટોગ્રાફ અને બીજી જે ડિટેલ્સ છે ભરીને આપવાની છે. અને પછી જ્યારે આ એસેસમેન્ટ થાય ત્યારે એ એસેસમેન્ટ પણ બધું માયાપુર ઇન્સ્ટિટ્યૂટને સબમિટ કરવાનું. અને કોઈ બોર્ડર લાઇન કેસ હોય તો એ લોકો એને ઇન્ટરવ્યૂ માટે બોલાવે, અથવા તો મતલબ કે ઓનલાઈન ઓર બોલાવે, અને એમના જે એસેસમેન્ટ છે એ એમને પાર્ટમાં અથવા કમ્પ્લીટલી ફરીથી લખવાનું કહી શકે છે. અગર કોઈ સ્ટુડન્ટ્સને અસંતોષ હોય કે ભાઈ મને ઇનજસ્ટિસ થયો છે, તો હી કેન અપીલ ટુ ISKCON's એક્ઝામિનેશન બોર્ડ, અને બટ સ્ટીલ ધ ડિસિઝન ઓફ માયાપુર ઇન્સ્ટિટ્યૂટ્સ એસેસમેન્ટ બોર્ડ ઇઝ ફાઇનલ, બરાબર. અને પૂરું કરવાના ઉપરાંત જે કંઈ પણ સમય લાગે, આપણને અરાઉન્ડ 1.5 થી 2 વર્ષનો સમય લાગતો હોય છે, તો એ જે સર્ટિફિકેટ છે, ભક્તિ શાસ્ત્રી સર્ટિફિકેટ, સક્સેસફુલ કમ્પ્લીશન જ્યારે થાય ત્યારે ISKCON એક્ઝામિનેશન બોર્ડ તરફથી આપવામાં આવે છે. સો ધીસ ઇઝ શોર્ટ થિંગ. કયા કયા શ્લોકો યાદ રાખવાના છે, તો એ 50 શ્લોકોનું લિસ્ટ અહીંયા આપી જ દેવામાં આવ્યું છે, એટલે તમે અત્યારથી જ એની ઉપર ફોકસ કરી શકો છો, રાઈટ. મારા ઘરમાં મેં 3 જગ્યાએ એ શ્લોકાની પ્રિન્ટ લઈને લગાવી દીધી છે, રાઈટ. સો આઈ કેન જસ્ટ સી ઇટ. જ્યારે ઉઠું તો રૂમમાં બારણાની પાછળ હોય તો આઈ કેન જસ્ટ સી ઇટ, એટલે સ્પેશિયલ એફર્ટની જરૂર નહીં. તો આ બધા શ્લોકાસ છે. બહુ તમે જુઓ તો બીજા અધ્યાયના સમજો કે અહીંયા આગળ 7મો ને 44મો ને 13મો 20મો આ 4 જ શ્લોક છે બીજા અધ્યાયમાં, બરાબર. પહેલા અધ્યાયનો એક જ શ્લોક નથી. તો એવી રીતે અહીંયા આગળ આપી દીધા છે. શ્રી ઈશોપનિષદના છે અને નેક્ટર ઓફ ડિવોશન અને નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શનના છે. ધીસ શેડ્યુલ વોઝ પર્ટિક્યુલરલી ફોર ધેટ પર્ટિક્યુલર પ્રોગ્રામ, સો વી આર નોટ સીઈંગ ધેટ. ઓકે, સો વિથ ધેટ a short summary on this student handbook is completed. આના ઉપર કોઈ પ્રશ્ન હોય તો પ્લીઝ વેલકમ છે. હરે કૃષ્ણ. કોઈને કાંઈ પ્રશ્ન? હરે કૃષ્ણ પ્રભુજી. આ બધી એક્ઝામ છે એ દર વીકમાં હશે કે મંથલી હશે કે મોડ્યુલ પૂરું થાય ત્યારે હશે? એક્ઝામ તો 6 ચેપ્ટર પૂરા થશે ને પછી જ હશે. એટલે ઓપન બુક
ક્લોઝ બુક અને શ્લોકા, આ 3 એક્ઝામ છે એ આપણા 6 અધ્યાય પૂરા થાય પછી લેશું. અને દર અઠવાડિયે એક એસેસમેન્ટ એટલે કે એક પ્રશ્ન હોય એની ઉપર તમારે હેન્ડ રિટન પોતાના હાથેથી લખીને જવાબ અપલોડ કરવાનો રહેશે. એની લિંક અને આવશે તો એ તમારે બુક ખોલીને વાંચીને પછી ભરવાનો રહેશે. એ દાખલા તરીકે આપણો રવિવારે ક્લાસ હોય તો શનિવાર સુધીમાં તમારે અપલોડ કરવાનો રહેશે. બરાબર? ક્લિયર છે? ક્લિયર. ટોટલ ડ્યુરેશન ઓફ ધ કોર્સ ઇઝ 1 and 1. હા, એટલે ઇટ ઇઝ મેક્સિમમ ઇટ કેન નોટ ગો બિયોન્ડ 2 years. એટલે 1.5 years ઓનવર્ડ્સ એનીબડી કેન કમ્પ્લીટ ઇટ. એટલે આપણા ક્લાસ જે છે એ વીકલી 2 hours નો એક ક્લાસ રહેશે. એટલે એનીવેર બિટવીન 1.5 to 2 years this will be completed. This is a identified cycle by the institute itself, Mayapur Institute. And everywhere in the world it is like that, not કે આપણા માટે કંઈક અલગ ટાઈમ છે. So it's a very committed process, you know. લોકો 18 દિવસમાં 6 દિવસમાં છોડી દે તો આ તો 1.5 વર્ષ છે. So it's not a small thing. So should I share the presentation now? If any more clarity required, we can talk. Or actually presentation જે છે એ અત્યારે હિન્દીમાં છે મારી પાસે. So I am sharing in Hindi and we are in the process of translating. So I hope you will bear. દેખાય છે મારી સ્ક્રીન? જી પ્રભુ. Yes, પ્રભુજી. તો ભક્તિ શાસ્ત્રી અધ્યાય 1 એમાં આપણે કેવી રીતે આગળ જવાના છીએ એના જે પાઠ પાડેલા છે એ અહીંયા આગળ બતાવેલા છે. જનરલી ઇટ ઇઝ મેચિંગ વિથ ધ સેમ વોટ વી આર ડુઈંગ. કે લાઈક પહેલા 11 શ્લોક યુદ્ધની તૈયારી 12 થી 20, પાંડવોના વિજયના કયા કયા સંકેત છે 21 થી 27, અર્જુન સેનાને જોવે છે, નિહાળે છે, અને 28 થી 46 અર્જુન ન લડવાનું નક્કી કરે છે. સો ધેટ ઇઝ હાઉ ઇટ ઇઝ. આ જે કોટ છે ને એકચ્યુઅલી બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. પ્રભુપાદના મહત્વના કોટ જે છે, કોટ એટલે સ્ટેટમેન્ટ જે બી કહેવાય, તો એ થોડા ટાઈમે આવશે. શું કહેવાય? સુવાક્ય ઉદાહરણ કે જે કહેવાય. તો એ આપણે વાંચવાના હશે. એ પાર્ટિસિપન્ટ્સમાંથી એક કરીને દર વખતે કોઈ નવા પાર્ટિસિપન્ટ્સ અલગ પાર્ટિસિપન્ટ્સ એ વાંચવાના છે. તો કેન એનીબડી ટેક ધ લીડ? હિન્દીમાં છે, ગુજરાતીમાં આપણે ટ્રાય કરશું નેક્સ્ટ ટાઈમથી. હા જિગ્નેશ પ્રભુ. हरे कृष्ण प्रभु जी. हरे कृष्ण. यस. ओके. मेरी किताबों में कृष्ण भावना अमृत के दर्शन को पूरी तरह से समझाया गया है. अगर ऐसा कुछ है जो आपको समझ में नहीं आता है तो आपको बस बार बार पढ़ना होगा. रोजाना पढ़ने से ज्ञान आपके सामने प्रकाशित होगा और इस प्रक्रिया से आपका आध्यात्मिक जीवन विकसित होगा. हरे कृष्ण. સો બહુરૂપ સ્વામી મહારાજને એમને આ પત્ર લખ્યો હતો 1974માં. એટલે અહીંયા આગળ બહુ જ મહત્વની વાત કહેવામાં આવે છે કે પ્રભુપાદ એવું કહે છે કે તમને સમજ ન પડે એ સ્વાભાવિક છે. ઘણા બધા મુદ્દાઓ એવા હોય કે જે આપણને પહેલી વાર વાંચીએ, બીજી વાર વાંચીએ, ત્રીજી વાર વાંચીએ ત્યાં સુધી કદાચ સમજમાં ના આવે. તો આપણને એવું લાગે કે જનરલી આપણે ભણતા હોઈએ ત્યારે આપણને એક બુકમાંથી કાંઈ ન સમજાતું હોય તો આપણે બીજી બુક શોધવાનો પ્રયત્ન કરીએ, રાઈટ? અને બીજી બુકને આપણે જોઈએ તો આપણને આવડી જાય, રાઈટ? પણ પ્રભુપાદ એવું કહે છે કે મારી બુક જે છે, હું જે જ્ઞાન આપી રહ્યો છું એ પોતાનામાં જ સંપૂર્ણ છે. તમને ન સમજ પડે તો ક્યાંય ફાંફા મારવાની જરૂર નથી. શું કરવાનું? એને વારંવાર વાંચવાની. વારંવાર જેટલી વાર વાંચશો એટલી વાર એવું કહે છે કે તમારે હૃદયમાં જ્ઞાન સ્ફુરિત થશે. કારણ કે આ આચાર્યના શબ્દો છે, ભગવાનના શુદ્ધ ભક્તના શબ્દો છે. એટલે એમને જે એશ્યોરન્સ આપ્યું હોય, ગેરંટી આપી હોય કે જ્ઞાનની સ્ફુરણા થશે તો એ થશે જ. એ કૃષ્ણજી જેવી રીતે કહે છે ને કે કૌંતેય પ્રતિ જાનીહિ નમે ભક્ત્યા પ્રણશ્યતિ, કે કૌંતેય અર્જુન તું એનાઉન્સ કરી દે બધાને કે મારા ભક્તનો કદી નાશ નહીં થાય. કારણ કે અર્જુન કહેશે તો ભગવાનને કરવું જ પડશે. એવી રીતે પ્રભુપાદ કહે છે કે તમને ચોક્કસ ખબર પડશે, મતલબ આપણે વાંચે જ કરવાનું, ધીરજ નહીં હારવાની. એટલે આ સ્ટેટમેન્ટ ખાસ કરીને એકચ્યુઅલી અતુલ કૃષ્ણ પ્રભુ જ્યારે ક્લાસ લેતા હતા ત્યારે અમને કહેતા હતા કે આ બધા જે બી સ્ટેટમેન્ટ છે, લાઈક વૈષ્ણવ સદાચાર જે છે કોર્સ ચાલુ થયો, કલ્પના માતાજીને ખ્યાલ હશે કે એમાં સ્ટેટમેન્ટ્સ આવે પ્રભુપાદના. બહુ જ મહેનત કરીને બ્રેઇન સ્ટોર્મિંગ કરીને બધા જે મહારાજો છે, સ્વામીઓ,
એમને પોતે અનેક કલાકોના મંથન પછી સ્ટેટમેન્ટને સિલેક્ટ કર્યું છે કે આ પર્ટિક્યુલર પોઈન્ટ ઉપર આ સ્ટેટમેન્ટ જ આવવું જોઈએ. એટલે અત્યારે આપણે જે શરૂઆત કરી રહ્યા છીએ ત્યારે આ જે એમનું ઉદાહરણ છે, સુવાક્ય છે, એ બહુ જ મહત્વનું છે કે આપણે ધીરજને રાખવાની અને પ્રભુપાદના શબ્દોમાં શ્રદ્ધા રાખવાની. સમજ ન પડે તો વારે વારે વાંચવાનું, ચોક્કસ સમજ પડશે. એટલે બધાને વિનંતી છે કે હંમેશા પ્રભુપાદના પુસ્તકને વારે વારે વાંચવાનો પ્રયત્ન કરવો જોઈએ. હવે આ શિડ્યુલ છે, તો આ ક્લાસ કેવી રીતે ચાલશે? આ 2 કલાકનું શિડ્યુલ છે અને હર હંમેશ બધા જ ક્લાસમાં 2 કલાકનું આવું શિડ્યુલ આપવામાં આવશે કે જેથી કરીને આપણે ક્યારે ક્યારે બ્રેક થવાનું છે, ક્યારે ક્યારે શું આવવાનું છે, એ બધી ખબર પડે, રાઈટ? એટલે આ જે શિડ્યુલ છે એમાં લાઈક ઓબ્જેક્ટિવ, ઓપન બુક એસેસમેન્ટ, ક્લોઝ બુક એસેસમેન્ટ અને એના વિશે 10 મિનિટમાં કવર કરવાનું હતું. તો વી આર ઓફ ધ schedule first time, but I assure you કે we will not be off the schedule beyond this. બરાબર? કારણ કે માયાપુર ઇન્સ્ટિટ્યૂટની જે હેન્ડબુક છે, સ્ટુડન્ટ હેન્ડબુક, એના ઉપર સમજાવવું બહુ જરૂરી હતું જેથી આપણને ખબર પડે કે કેવી રીતે આપણે આમાં આગળ વધવાનું છે. એટલા માટે એમાં સમય લીધો છે. અને પછી 15 મિનિટ માટે આ ભગવદ્ ગીતા જે બોલાય છે એ કઈ સિચ્યુએશનમાં બોલાય છે એના માટેની આપણું હોલ ક્લાસ ડિસ્કશન હશે. એટલે કે બધા જ જે આપણી સાથે અત્યારે છે પાર્ટિસિપન્ટ, એ બધા એની ચર્ચામાં ભાગ લેવાનો છે, રાઈટ? એને એક પ્રકારનું આઈસ બ્રેકર કહેવામાં આવે છે કારણ કે આપણે બધા જે છીએ અલગ અલગ બેકગ્રાઉન્ડમાંથી આવીએ છીએ, રાઈટ? અને એવું પણ બની શકે કે આપણે એકબીજા સાથે ક્યારેય ચર્ચા ન કરી હોય, એકબીજાને જાણ્યા ન હોય. એટલે આમાં બધા ઇન્વોલ્વ થઈને સો દેટ આપણે આમાં એકબીજાને પણ સમજી શકીએ અને આ પોઈન્ટને પણ, મુદ્દાને પણ સમજી શકીએ. પછી હોલ ક્લાસ ડિસ્કશન પછી જે નેક્સ્ટ પોઈન્ટ છે એને બ્રેઇન સ્ટોર્મિંગ કહેવાયો છે. બ્રેઇન સ્ટોર્મિંગ એટલે કે કોઈ પણ માઇન્ડમાં પોઈન્ટ આવે એને એ વ્યક્ત કરી શકે અને એને ફિલ્ટર નહીં કરવાનું. દાખલા તરીકે કોઈક વાર એકદમ ઓપોઝિટ ડાયરેક્શનનો પોઈન્ટ હોય, પણ બ્રેઇન સ્ટોર્મિંગમાં મોસ્ટલી નહીં, ઓલવેઝ બધા જ પોઈન્ટને લઈ લેવામાં આવે છે કે એમાં તમને એમ ખાસ કહેવામાં આવે કે તમારા માઇન્ડમાં કાંઈ પણ આવે ફિલ્ટર ના કરશો કે અનુરૂપ છે કે નહીં, યુ હેવ ટુ ડિલિવર. અને પછી જે બધા આવે આઈડિયા એનું સ્ક્રીનિંગ કરીને દેન વી કેન કમ ટુ લેસ નંબર ઓફ આઈડિયાઝ. તો એમાં પ્રભુપાદના મૂડ અને મિશન જે છે એની વિશે ચર્ચા કરવાની છે. પછી 5 મિનિટ માટે ધર્મ ક્ષેત્રનું મહત્વ, એના વિશે આપણે ચર્ચા કરવાની છે. એમાં પ્રભુપાદે જે ઉદાહરણ આપ્યું છે નિંદણનું, કે ખેતરમાં કેવું નિંદણ હોય, એના વિશે ચર્ચા કરવાની છે. પછી દ્રોણાચાર્ય જે બ્રાહ્મણના એના ગુણો છે, જેવી રીતે મેં વાત કરી ને અતુલ કૃષ્ણ પ્રભુ, એમાં આપણને દેખાય કે કેટલા બ્રાહ્મણિકલ ગુણો છે, કેટલું પિનન્સ છે, તપ છે, બધું દેખાય આપણને. તો એવું આપણને ખબર પડે. પછી there will be a small break for kirtan, 10 મિનિટ. I would request if સીમા માતાજીએ જો જોઈન કરી દીધું હોય તો એક બહુ સરસ ભજન લે છે, રમ્ય સ્થાન, રાઈટ? તો she can take that. અને then I think next 3 stages are breakout rooms છે, દુર્યોધનની રાજનીતિ, ગ્રુપ એક્ટિવિટી છે દુર્યોધનની રાજનીતિ ઉપર, અને પાંડવોના વિજયના લક્ષણ. તો આ 2 કલાકનું છે. ઇફ વી remove last 30 minutes, then we will end up here, point number 6. Let's see. Okay, we are anyway behind, so maybe we can cover up to point number 5. So આ જે છે એના અંતમાં, આ સેશનના અંતમાં શું આપણે ક્લિયર થવું જોઈએ, તો એ જે છે એ આ બધા આપણા ઓબ્જેક્ટિવ્સ છે. આજના સેશનના ઓબ્જેક્ટિવ આ બધા છે, રાઈટ? તો યસ, વન બાય વન એક આપણા જે પાર્ટિસિપન્ટ છે, કેન દે રીડ આઉટ? મે બી એબીસીડી રીતે જઈએ આપણે, તો દેટ વિલ બી ઇઝી. વી સ્ટાર્ટ વિથ આરતીજી. यस प्रभु जी। यस, हरे कृष्ण। हरे कृष्ण। आज के सत्र के अंत में छात्र निम्नलिखित विशेषणों की व्याख्या करने में सक्षम होंगे। फर्स्ट, कृष्ण द्वारा भगवत गीता बोलने तक की घटनाओं की श्रृंखला। हरे कृष्ण, थैंक यू। यस, अमिता जी। પ્રભુ તમે મ્યુટ છો.
જિગ્નેશ દરબાર પ્રભુ છે કે હા છે. सेकंड पॉइंट, उपमाओं के संदर्भ में धर्म कनेत्र क्षेत्र के महत्व को समझना. हाँ, बीजो पॉइंट આવી ગયો, ત્રીજો આવી ગયો, ચોથો पॉइंट. यस केतन प्रभु. द्रोणाचार्य के संदर्भ में ब्राह्मणों की उदार प्रकृति की चर्चा करना. थैंक यू. कीर्ति प्रभु. हरे कृष्ण प्रभु जी. दुर्योधन की कूटनीति के उदाहरणों की पहचान करना. ओके. અને देन दीप्ति माता जी. यस. हरे कृष्ण. पांडव सेना की जीत के संकेतों की पहचान करना. ધન્યવાદ. તો આ આપણે જોઈ લીધું છે ઓલરેડી, સો વી વિલ નોટ રીડ ધીસ અગેન. વી હેવ ઓલરેડી કમ્પ્લીટેડ ધીસ. ઓકે. તો થોડાક પ્રશ્નો છે આપણે સમજવા માટે કે ભગવદ્ ગીતાનું બેકગ્રાઉન્ડ સમજવા માટે. તો એની ચર્ચા કરીએ આપણે વન બાય વન. એક ક્વેશ્ચન એક વ્યક્તિ આન્સર આપે તો બીજો ક્વેશ્ચન બીજા આપે. ભીષ્મ પિતામહના પિતા કોણ હતા? કોણ જવાબ આપશે? હેન્ડ રેઝ કરશે તો સારું. પાર્થ પ્રભુ યુ કેન. યસ યસ યસ. મનદીપ પ્રભુ આપ અનમ્યુટ કરીને બોલી શકો. મહારાજ શાંતનુ. શાંતનુ મહારાજ. હરી સરસ. એકચ્યુઅલી મહાભારતની શરૂઆત શાંતનુજીથી થાય છે, રાઈટ? તમે વાંચશો તો પહેલી શરૂઆત એનાથી થાય છે. ઓકે. બીજો પ્રશ્ન છે, શાંતનુજી જે હતા એમની પ્રથમ પત્નીનું નામ શું હતું અથવા એ કોણ હતા? યસ દીપ્તિ માતાજી. ગંગાજી. ગંગાજી હતા, રાઈટ? ગંગા દેવી હતા અને ધરાતલ પર એ સ્પેશિયલ મિશન માટે આવ્યા હતા. એમને પણ એક જેને કહેવાય કે શ્રાપ હતો અને વસુઓને પણ શ્રાપ હતો, બરાબર ને? તો આગળ જોઈએ આપણે. પાંડુ એટલે કોણ? પાંડવોના પિતા. એમના માતા અને એમની પત્નીનું નામ શું છે? બે ક્વેશ્ચન છે આ પ્રશ્નમાં. એમના મમ્મીનું નામ પણ કહેવાનું છે અને એમની પત્નીનું વાઇફનું નામ પણ કહેવાનું છે. ચાલો. યસ આરતીજી. कृष्ण प्रभु जी. पांडु की माता का नाम कुंती था और सॉरी पांडु की पत्नी का नाम कुंती था और माता का नाम मैं भूली गई प्रभु जी. ओके. यस. एनीबॉडी कैन आंसर? हाँ ચાલો. હેન્ડ રેઝ કરવાનો. યસ મનદીપ પ્રભુ અનમ્યુટ કરો. હા, મનદીપ પ્રભુ હેઝ ઓલરેડી ગોટ 10 પાર્ટ પ્રભુ, સો વી શુડ હેવ આસ્ક્ડ સમબડી એલ્સ. ઓકે, ફાઇન. ધેટ્સ ઓલ રાઈટ. સો અંબાલિકા નામ હતું એમનું. અંબિકા હતા, અંબાલિકા હતા અને અંબા હતા. ત્રણ હતા, રાઈટ? અંબા ડીડ નોટ પાર્ટિસિપેટ અને અંબાલિકા એમના માતાનું નામ હતું અને પત્નીનું નામ એમનું કુંતી માતા હતા, બરાબર? એમને બે પત્ની હતી, રાઈટ? સો બીજી પત્નીનું નામ ખબર છે કોઈને? માદ્રીજી પ્રભુ. માદ્રીજી. હેન્ડ રેઝ કરવાનો હોય ને. માદ્રીજી. સોરી પ્રભુ. ધેટ્સ ઓલ રાઈટ. ચાલો, હવે યુ ઓલ બધાને યાદ રહેશે. ધૃતરાષ્ટ્રની માતા અને પત્નીનું નામ શું હતું? ધૃતરાષ્ટ્રની માતા થોડું અઘલો ક્વેશ્ચન છે નહીં? ખાલી બે જ હેન્ડ રેઝ છે. પાર્થ પ્રભુએ જવાબ નથી દીધો ને અત્યાર સુધી. સો યસ પાર્થ પ્રભુ. સોરી પ્રભુ. પત્ની તો બરાબર ગાંધારી. માતામાં આમ તો અંબાલિકા કે એ જ આવે કે? ઓકે, થેન્ક યુ. એક જવાબ તમારો સાચો છે. માતાના નામ માટે કેન વી આસ્ક જિગ્નેશ કોશિયા પ્રભુ? અંબિકા એમના માતાનું. સાચી વાત છે. થેન્ક યુ. સો સરસ. તમે શું કહેવાય કે ટીમ વર્ક કર્યું છે અને અડધું ક્વેશ્ચન વેચી લીધો. ઓકે. ભગવાન કૃષ્ણ. ઓકે, આ તો બધાને આવડે એવો પ્રશ્ન છે. ભગવાન કૃષ્ણ જ્યારે શાંતિની વિષ્ઠા લઈને, એટલે પીસ ની જેને કહેવાય ને કે પ્રપોઝલ લઈને, પીસ પ્રપોઝલ લઈને જાય છે ધૃતરાષ્ટ્ર
અને દુર્યોધન પાસે યુદ્ધ પહેલા કોઈ એમ કે ઘણા બધા લોકો છે ને 18 દિવસમાં પ્રશ્ન કરતા હોય, તમે કહો છો કે કૃષ્ણ ભગવાન છે તો આટલું મોટું યુદ્ધ થયું, કરોડો લોકો મૃત્યુ પામ્યા, તો એમને ચાહ્યું હોત તો રોકી ના દેત, રાઈટ? અને ભગવાને પ્રયત્ન કર્યો છે એમને ખબર નથી હોતી, ભગવાન શાંતિની વિષ્ઠા લઈને જાય છે, રાઈટ? તો ત્યારે દુર્યોધનને એ કહે છે કે તું અડધું રાજ્ય આપી દે, તો દુર્યોધન રાજી નથી થતો. તો પાંડવોને પૂછ્યા વગર એમને વિશ્વાસ છે કે હું જે કહીશ એ પાંડવો ચોક્કસ માનશે, રાઈટ? એમને કેટલો બધો જેને કહેવાય કે ભરોસો છે. તો એ કહે છે કે આટલા ગામ આપો તો ચાલશે, તો કેટલા ગામ આપો તો ચાલશે એવું કહે છે. જેને અત્યાર સુધી જવાબ ના આપ્યો હોય એમને ખાસ કહેજો. અમિતા માતાજી. હરે કૃષ્ણ. 5 ગામ માંગ્યા હતા. 5 ગામ માંગે છે. અને સામે દુર્યોધન શું જવાબ આપે છે ખબર છે? યસ. દુર્યોધન, હું જ કહું? બોલો. દુર્યોધન કહે છે કે 100% જેટલી બી જમીન નહીં આપું. 100 બિંદુ જેટલી પણ જમીન નહીં આપો, રાઈટ? ઓકે. તો હવે આપણે આ બેકગ્રાઉન્ડમાંથી આગળના પગલા ઉપર આવીએ છીએ કે પ્રસ્તાવના જે આપી છે આપણને ભગવદ્ ગીતામાં, એના ઉપરથી આપણે શ્રીલા પ્રભુપાદના મૂડ અને મિશન જે છે એમાં એના બધા એંગલની ચર્ચા કરવાની છે. આપણે એ બધા કારણો જે છે એને લિસ્ટ કરવાના છે કે જેના કારણે પ્રભુપાદને એવું થયું કે ગીતા જે છે એના ઉપરના મારી કોમેન્ટ્રી મારે લખવી જોઈએ. કારણ કે એ વખતે પણ માર્કેટમાં ભગવદ્ ગીતાના સેંકડો સંસ્કરણ એટલે કહેવાય કે કોમેન્ટ્રીઝ ઉપલબ્ધ હતી, અત્યારે પણ છે. ઓફિશિયલી થોડાક સમય પહેલા આવ્યું હતું, લગભગ 700 જેટલા સંસ્કરણ તો વેલ ઓન ઇન્ટરનેટ ઇઝ અવેલેબલ, રાઈટ? મે બી આઈ ડોન્ટ નો એમેઝોનમાં બધા હશે, પણ એટલા બધા અવેલેબલ છે. તો પ્રભુપાદને શું કામ એવું લાગ્યું કે ના, આ ભગવદ્ ગીતા યથારૂપ લખવી જોઈએ, આપણે એઝ ઇટ ઇઝ જે છે એ મારે જરૂર આપવી જોઈએ અત્યારની અને ભવિષ્યની અનેક પેઢીઓ માટે. તો એની આપણે અહીંયા આગળ જેને કહેવાય કે ચર્ચા કરવાની છે. તો તમને બધાને વિનંતી છે કે તમે ઇફ યુ કેન ક્વિકલી ગો થ્રુ, તો આપણે એની ઉપર થોડી વારમાં ચર્ચા કરી શકીએ. મે બી 5 મિનિટ્સ ટાઈમ, 5:38 છે અત્યારે મારે અહીંયા આગળ ઘડિયાળમાં. તો વી કેન મીટ એટ 5:42. 5:42 પર ક્લોઝ કરીને 5:43 વી વિલ સ્ટાર્ટ. તો પ્રસ્તાવના જે છે ઘણી મોટી છે, પણ તમે ચોક્કસ એમાંથી એ પેરેગ્રાફ વાંચી શકો છો કે જેમાં પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે કે હું શું કામ આ લખું છું, રાઈટ? બહુ મહત્વનું છે પોઈન્ટ. આ બધું આપણે શું છે કે એટલું ડિટેલમાં વાંચવાની આપણને ઈચ્છા નથી થતી હોય કે હું પ્રસ્તાવના શું કામ વાંચું, સીધું પહેલા ચેપ્ટરથી ચાલુ ના કરી દઉં. પણ આ સમજવું બહુ જરૂરી છે, એટલા માટે આ અહીંયા આગળ રાખવામાં આવ્યું છે. 4 પેજની છે, પણ યુ કેન ક્વિકલી ગો થ્રુ.
ઓકે, કોઈને હજી પણ ન મળતું હોય તો હિન્ટ આપી શકું છું. હા, યુ કેન ગો ટુ પેરેગ્રાફ નંબર 3 અને 4 એસ્પેશિયલી. Yes, Ketan Prabhu, I think he has finished first, so we can start with you, Prabhu. આપ અનમ્યુટ નથી. હું અત્યારે 3rd પેજમાં છું પ્રભુજી. અચ્છા, ઓકે ઓકે. આરતીજી. હરે કૃષ્ણ પ્રભુજી. તેનો મૂળ ઉદ્દેશ તો બધા જિજ્ઞાસુઓ જે છે તેને તેમનું માર્ગદર્શન કરવાનો હતો. શ્રીલા પ્રભુપાદજીનો મૂળ હેતુ એ હતો. અને બીજું કે ભગવદ્ ગીતા છે તેના મૂળ રૂપની માંગ વધી હતી અને બધા ભક્તોએ પણ શ્રીલા પ્રભુપાદને અનુરોધ કર્યો હતો કે તમે ભગવદ્ ગીતા તેના મૂળ સ્વરૂપે લખો. એટલે એમના આગ્રહથી પણ તેમને આની રચના કરી હતી, શરૂઆત કરી હતી. ધન્યવાદ. યસ, સીમા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. અચ્છા, પ્રભુપાદના કહેવા પ્રમાણે સામાન્ય રીતે કહેવાતા વિદ્વાન, રાજનીતિજ્ઞ, દાર્શનિક તથા સ્વામીઓ કૃષ્ણના પૂર્ણ જ્ઞાન વિના ભગવદ્ ગીતા પર ભાષ્ય લખતી વખતે કૃષ્ણને એમાંથી બહાર કાઢી મૂકવાનો પ્રયાસ કરે છે અને એમને મારી નાખવા ઈચ્છે છે. ભગવદ્ ગીતાનું આવું અપ્રામાણિક ભાષ્ય માયાવાદી ભાષ્ય કહેવાય છે. એટલે ભગવદ્ ગીતાનું ભાષ્ય કરતી વખતે કૃષ્ણની બાદબાકી કરી નાખી હતી. તેથી પ્રભુપાદે આ જે મૂળ ગીતા લખવાનું વિચાર્યું છે. માયાવાદી ભગવદ્ ગીતાને માયાવાદી દ્રષ્ટિકોણથી સમજવાનો પ્રયાસ કરે છે તેઓ બહુ મોટી ભૂલ કરી રહ્યા છે એવું પ્રભુપાદ લખ્યું છે. થેન્ક યુ માતાજી. યસ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ પાર્થ પ્રભુ, જેમ સિક્વન્સમાં હેન્ડ રેસ થયા હોય એ સિક્વન્સમાં તમે કહી શકો છો. અહીંયા પ્રભુપાદ 9.34 નો રેફરન્સ આપે છે. મન્મના ભવ મદ ભક્તો મધ્યાજીમ મામ નમસ્કુરુ મામે વૈશ્યસી યુક્ત વૈ આત્માનમ મત પરાયણમ. એટલે કે એ કહે છે કે પેલા જે આપણે 9.34 ને સમજવો પડશે કે મારી શરણે આવ, મારો ભક્ત થા, મારામાં પારાયણ કર, ત્યારે તું આનો મતલબ સમજાવી શકીશ. પણ એની બદલે અત્યારે કેવું થઈ ગયું છે કે રાજનીતિજ્ઞ, દાર્શનિક, વૈજ્ઞાનિક પોતાની ઈચ્છાને પ્રસ્તુત કરવાનું એક કારણ બનાવી દીધું. એટલે મેઇન ઇમ્પોર્ટન્ટ છે કે જે ભક્ત હોય અને એ જયારે ભાષ્ય કરે ત્યારે એનું ઇમ્પોર્ટન્સ થાય છે. નોટ એઝ અ કોઈ ડિપ્લોમેટ કે સાયન્ટિસ્ટ આનું ભાષ્ય કરે એનો કોઈ મતલબ નથી રહેતો. થેન્ક યુ પ્રભુ. યસ યસ, અમિતાજી. હરે કૃષ્ણ. યસ. હા, બીજા બધા ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાને કહ્યું છે એનું થોડું ઘણું મિક્સ કરીને કરેલું છે. ભગવદ્ ગીતાએ કૃષ્ણ ભગવાને જે કહ્યું એ જ પ્રમાણે લખ્યું છે. એટલે કે જે ગુરુ શિષ્ય પરંપરામાં આવે છે એ જ રીતે એમને બતાવ્યું છે. એટલે એમને એ બતાવવા માટે જ એમને ભગવદ્ ગીતા યથારૂપ લખી છે કે જે કૃષ્ણ ભગવાન જે બોલ્યા છે એ જ એમાં બતાવી શકે એટલા માટે. થેન્ક યુ. યસ, Alpaji was participant, na? She is participant, na? Prabhu, Amrish Prabhu, we can admit her, na? Yes. हाँ प्रभु. Yes. Okay. So, Jignesh Koshia Prabhu. હરે કૃષ્ણ પ્રભુજી. તો હા, એકચ્યુઅલી પ્રભુપાદની ભગવદ્ ગીતા પહેલા પણ સેંકડો સંસ્કરણો હતા, પણ મોસ્ટલી કેવું હતું કે બધું મિક્સિંગ હતું ને પોતપોતાના બધા વિચારો ઇન્વોલ્વ કરી દીધા હતા. અને જે કઈ સંસ્કરણો હતા ને એના જે કઈ લેખકો હતા એને પોતાના જીવનમાં ભગવદ્ ગીતા ઉતારેલી નથી, ખાલી એને લખેલી છે. અથવા તો ભગવદ્ ગીતાનો કોઈ એક પાર્ટ ઉપાડી લીધો છે, લાઈક કર્મયોગ. બરાબર, તો ઘણા કર્મયોગ ઉપર ભાષ્ય આપી દીધું છે, ભાઈ કર્મ પૂજા છે. ઘણા બધા ખાલી અષ્ટાંગ યોગ ઉપાડી લીધો છે કે ભાઈ અષ્ટાંગ યોગ ઉપર એના ભાષ્ય ઘણા બધા લખી નાખે. પણ જે ભગવદ્ ગીતાનો ખરેખર જે મેઇન ઉદ્દેશ્ય છે કે જે ભગવાનને શરણે જવાનું છે અને આપણે સમજવાનું છે કે જીવ છે એ કૃષ્ણનો નિત્ય દાસ છે. જે આત્માનો જે સ્વભાવ છે કે કૃષ્ણની સેવા કરવી જોઈએ, એ એક પણ ભગવદ્ ગીતામાં સમજાવેલું નહોતું. તો એ જે માયાવાદી જે ભાષ્ય છે આના સિવાયના બધા, તો એમાં ભગવાનની બાદબાકી જ કરી નાખેલી હતી. તો આ બધું જોઈને પ્રભુપાદને એવું થયું કે નહીં, મારે એક્ઝેક્ટલી ભગવાન શું કહેવા માંગે છે, મારે એ પીરસવું જોઈએ, એ આપવું જોઈએ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. યસ, કેતન પ્રભુ.
માનવ સમાજમાં કૃષ્ણ ભાવનામૃત આંદોલન અનિવાર્ય છે કેમ કે તે જીવનની અંતિમ સિદ્ધિ પ્રદાન કરવા વાળું છે. આવું કેમ છે તેની પૂર્ણ જાણકારી ભગવદ્ ગીતામાં આપી છે. આ પણ એક મુખ્ય ઉદ્દેશ છે. ધન્યવાદ. યસ, કલ્પનાજી. અહીંયા પ્રભુપાદે કોઈ પણ ભેળસેળ કર્યા વગર ભગવદ્ ગીતાને તેના મૂળ રૂપમાં પ્રસ્તુત કરવાનો પ્રયાસ કર્યો છે. અને જે રીતના સીમા માતાજીએ કીધું કે એક પેરેગ્રાફનું છે અમારે વાંચ્યું કે ભગવાન કૃષ્ણના મહાન ઉદ્દેશનું પ્રસ્તુત કરવાનું છે કે નહીં, કોઈ રાજનીતિક, દાર્શનિક અને વૈજ્ઞાનિકની ઈચ્છાને પ્રસ્તુત કરવાનું છે નહીં કે કારણ કે એમાં ગમે તેટલું જ્ઞાન કેમ ન હોય પરંતુ કૃષ્ણ વિશે જ્ઞાન લેશ માત્ર હોતું નથી. અને જ્યારે કૃષ્ણ કહે છે, કૃષ્ણ ભગવાન કહે છે મન મનાવવ મત ભક્તો મદાજી માં નમસ્કરો. પ્રત્યેક મનુષ્ય જાણવું જોઈએ કે ઈશ્વર અથવા કૃષ્ણ કેટલા મહાન છે અને જીવોની વાસ્તવિક પરિસ્થિતિઓ શી છે. અને એવી ભ્રાંતિ છે કે ભૌતિક સગવડો પ્રાપ્ત કરવાથી પ્રત્યેક મનુષ્ય સુખી થશે. તેને આ જ્ઞાન નથી કે સૌભાગ્યવશ જીવ ભગવાનના અંશ છે, તેથી ભગવાનની સેવા કરવી એ જ તેનું સહજ કાર્ય છે. મોહગ્રસ્ત મનુષ્ય વિભિન્ન પ્રકારે પોતાની ઇન્દ્રિય તૃપ્તિ કરીને સુખી થવા ઈચ્છે છે પરંતુ તેનાથી કદી સુખી થઈ શકતો નથી. તેને ભગવાનની ઇન્દ્રિયોને સંતુષ્ટ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. આ જ જીવનની સર્વોચ્ચ સિદ્ધિ છે અને મનુષ્ય ભગવદ્ ગીતાના આ કેન્દ્ર બિંદુને સમજવું જોઈએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ. યસ, દીપ્તિ માતાજી. હરે કૃષ્ણ. કે કળિયુગ છે એમાં માણસો છે એમ કે ભૌતિક રીતે સુખ હોય, સુખી હોય તો એ લોકોને જે બીજા બધા વાયાવાદીના ભાષ્ય હોય એ વાંચશે તો એનો કૃષ્ણ ભાવનામૃતમાં ઉન્નતિ નહીં થાય. એ ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ પ્રભુપાદે લખેલી છે તો એને વાંચશે તો એનામાં ધીમે ધીમે શું ભગવાને એક્ઝેક્ટલી કીધું છે એ ખબર પડશે અને ધીમે ધીમે કૃષ્ણ ભાવનામૃતમાં ઉન્નત થશે. અને જેમને ફાયદો થવો જોઈએ કે જે એનો ગોલ છે ગોલોક વૃંદાવન ધામ જવાનો તો એ એનો ફૂલ ફિલ થશે. તો એક આ પણ રીઝન છે. બાકી બધા પાર્ટિસિપેટે કીધું છે એ બધું પણ છે. ધન્યવાદ માતાજી, બહુ સરસ. કેટલું સરસ, બધાના એંગલ અલગ અને બધાના આઈ મીન દરેકને કંઈક ને કંઈક ઇનપુટ મળે બીજા પાસેથી, રાઈટ? એટલે બહુ સરસ, થેન્ક યુ. યસ, જિગ્નેશ પ્રભુ એઝ ઓફ લેટ. યસ પ્રભુ, જિગ્નેશ દરબાર પ્રભુ તમારે એડ કરવું છે જે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. આમાં બીજી બધી ભગવદ્ ગીતામાં કેવું હતું કે મતલબ ઉપર શ્લોક છે, નીચે એનો મિનિંગ છે. તો પ્રભુપાદે એવું વિચારેલું છે અને એવી રીતે એમને ડેવલપ કરીએ આપણી ભગવદ્ ગીતા કે ઉપર શ્લોક છે એની નીચે એક એક વર્ડનો મિનિંગ છે, એની નીચે ભાવાર્થ છે એ શોર્ટમાં અને એનો અનુવાદ છે. એટલે એવી રીતે જે વાંચે કોઈ તો મતલબ સ્વયં સ્પષ્ટ રીતે બની જાય કે જાતે જ સમજી શકાય. મોટા મોટું 90% ઉપર તમારે પોતે સમજી શકાય એવી છે. બાકી બીજું એવું કહે છે કે જે બીજી જે ભગવદ્ ગીતા હતી પહેલાની એમાં જે કૃષ્ણની ઈચ્છાઓ હતી એને એટલી બધી સ્પષ્ટ કરવામાં નથી આવી, એનો સંદર્ભ નહીં અપાયો. તો આમાં ઇન્ક્લુડ કરેલું છે. અને જે બીજાની પહેલાની જે ભગવદ્ ગીતા હતી એમાં જેમ બધાએ કીધું એમ જે બધા ઓથર હોય, જે રાઇટર હોય એ લોકો પોતાને મતલબ રાજનીતિક, દાર્શનિક કે વૈજ્ઞાનિક પોતાનો દ્રષ્ટિકોણ અંદર એડ કરે છે. કૃષ્ણ ભગવાને શું કીધું એનાથી મતલબ એમનો વે આખો સેપરેટ થઈ જાય છે. બસ એ છે. ધન્યવાદ, બહુ જ સરસ. અને ખરેખર આપણને બધાને એકબીજા પાસેથી ઘણું બધું જાણવામાં અને બધાના એંગલ સાચા છે અને દરેકના અલગ અલગ એંગલ છે. એટલે આપણું પાર્ટિસિપેશન પોઈન્ટ ઓફ વ્યૂ ઇફ યુ સી રિયલી જબરજસ્ત કહી શકાય. ખરેખર સુંદર પોઈન્ટ્સ બધા ચારે બાજુએથી આવ્યા છે. હા, તો અહીંયા આગળ અમુક જે ઇમ્પોર્ટન્ટ મુખ્ય મુદ્દા છે અહીંયા આગળ લખેલા છે કે અહીંયા આગળ પ્રભુપાદે જે લખ્યું ને એઝ ત્યાંથી ઉઠાવીને લખ્યું છે અહીંયા કે ભગવદ્ ગીતા હું શું કામ રજૂ કરું છું. તો જે બદ્ધ જીવ છે, કન્ડિશન્ડ સ્ટુડન્ટ એટલે કે જે બદ્ધ છે અથવા તો આપણે માયાથી આવૃત છીએ, 3 ગુણોથી આપણે જેને કહેવાય કે કમ્પ્લીટ રીતે દોરાયેલા છીએ. તો એ જે છે એમને આ બદ્ધતામાંથી, એના બંધનમાંથી ઉગારવા માટે કૃષ્ણજી જે બ્રહ્માના એક દિવસમાં એકવાર આ ધરાતલ પર આવે છે, એ જે મિશન જે છે, એ જે પર્પસ છે, એ જે હેતુ છે, ઉદ્દેશ્ય છે, એને ચરિતાર્થ કરવા માટે
આ ભગવદ્ ગીતા પ્રભુપાદ કહે છે કે હું અહીંયા રજૂ કરું છું. અને જેવી રીતે ઘણા બધાએ કીધું છે આપ સૌમાંના કે આપણી જે ભૌતિક ઇન્દ્રિયો જે છે એને સંતોષવા કરતા ભગવાનની ઇન્દ્રિયોને સંતોષવી, આ એક બહુ જ મોટો પોઈન્ટ છે કે કૃષ્ણની ઇન્દ્રિયોને કેવી રીતે સંતુષ્ટ કરવું. આપણે 18 દિવસના ક્લાસમાં પણ આ દાખલો લેતા હોઈએ છીએ કે હું મારા જીભની સંતોષ માટે ખાવાનું નહીં બનાવું, હું ભગવાનને ખુશ કરવા માટે બનાવું, ભગવાનને ભોગ લગાવું ને હું ખાઉં એમના પ્રસાદ તરીકે. તો આખું જે છે કે યજ્ઞ શિષ્ટા સિન સંતો મુચ્યંતે સર્વકલ્પ શ્રી પૂજ્યતે તે ત્વગમ પાપા એ પચત્યાત્મ કારણાથી, આખા પાપના સર્કલમાંથી હું બચી જાઉં કારણ કે કૃષ્ણને ઓફર કરેલું છે, એ સ્પિરિચ્યુઅલાઇઝ થઈ જાય, રાઈટ. અને કૃષ્ણની સેન્સીસને આપણે ગ્રેટિફાય કરીએ છીએ, એમની જે ઇન્દ્રિયો છે અંતે સંતુષ્ટ કરવાનો આપણો પ્રયત્ન હોય છે. તો એ આપણા જીવનનું મોટામાં મોટું પૂર્ણતા છે, હાઈએસ્ટ પરફેક્શન ઓફ લાઈફ એવું પ્રભુપાદ કહે છે. તો એ બીજા કોઈની ભગવદ્ ગીતામાં આવું કહેવામાં નથી આવ્યું કે આ પોતાની ઇન્દ્રિયોને નહીં, કૃષ્ણની ઇન્દ્રિયોને સંતોષ, રાઈટ. ભગવાનને એ જોઈએ છે, ભગવાન એ માગે છે, એ કહે છે કે ભાઈ તું મને સંતોષ કર, રાઈટ. ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુઈદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મુચ્યતિ. 5મા અધ્યાયનો 29મો છેલ્લો શ્લોક એમાં કહે છે કે હું જ ભોગતા છું. તો આપણે એવું માનીએ કે આપણે ભોગતા છીએ, સરસ મજાનું ઘર છે, ઘર બહુ જ સંપત્તિ છે, સારા સંબંધીઓ છે, તો હું જ ભગવાન કે ના ભોગતા હું જ, એવું માનીને કરશું તો આપણે ભગવદ્ ગીતાને સારી રીતે સમજી શકશું. અને આ ભગવદ્ ગીતાનો સેન્ટ્રલ પોઈન્ટ છે, મુખ્ય મુદ્દો આ છે કે કોની ઇન્દ્રિયોને સંતોષવી, તો કૃષ્ણજીની ઇન્દ્રિયોને સંતોષવી. અને પ્રભુપાદ એવું કહે છે કે અમારી જે આ કૃષ્ણ ભાવનામૃતની આ જે ચળવળ છે, એ ચળવળ આખા વિશ્વને આ મુખ્ય મુદ્દો શીખડાવવા માટે અમે સ્થાપીએ છીએ. અને ભગવદ્ ગીતા જે છે એ મોટે ભાગે બીજા લોકોએ જે આપી એમાં ક્યાંય કૃષ્ણજીની ઈચ્છાને એમને સેન્ટરમાં નથી રાખી, એને રેફરન્સ જ નથી કરતા. અને પ્રભુપાદ કહે છે કે આ મોટામાં મોટો અપરાધ છે, આનાથી મોટો અપરાધ જ ન હોઈ શકે કે ભગવદ્ ગીતામાંથી કૃષ્ણજીનો જો છેદ ઉડાડી દે તો એ ગ્રેટેસ્ટ ઓફેન્સ, મોટામાં મોટો અપરાધ છે. અને આ અપરાધમાંથી પોતાને બચાવવા માટે આપણે ભગવાનને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે સમજવા જોઈએ. અને જેવી રીતે અર્જુને સમજ્યા હતા કૃષ્ણજીના સૌથી પહેલા શિષ્ય તરીકે, શિષ્યસ્તે હમ સાધિ મામ ત્વામ પ્રપન્નમ, સૌથી પહેલા શિષ્ય તરીકે એમને જે સમજ્યા હતા એ રીતે આપણે સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. તો આ આખું ભગવદ્ ગીતાનું આપણું બેકગ્રાઉન્ડ થઈ ગયું. એક્ઝેક્ટ 10 minutes we could complete this discussion. So thanks to બધાનું જે પાર્ટિસિપેશન રહ્યું છે. જેમનું પાર્ટિસિપેશન નથી એટલે કે જેમને આમાં પોતાના વિચારો નથી રજી કર્યા, એમને પણ મારી વિનંતી છે કે આવો ફરીથી આપણી ચર્ચા આવે તો તમે તમારા વિચારો રજૂ કરી શકો છો. કારણ કે વાંચવાનો સમય હોય તમે વાંચી લો અને પછી એમાંથી તમને જે મુખ્ય પોઈન્ટ લાગે એ તમે રજૂ કરો તો એટલું અઘરું નથી, રાઈટ. ઓકે, હવે ફરીથી એક બીજો પોઈન્ટ છે કે ધર્મ ક્ષેત્ર જે છે એનું મહત્વ, એ શબ્દનું મહત્વ સમજવું. કારણ કે પહેલા જ શ્લોકમાં ધૃતરાષ્ટ્ર ઉવાચ આવે છે કે ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. તો ભગવદ્ ગીતાની શરૂઆત પણ ધર્મ ક્ષેત્રથી થાય છે. અને 18મા અધ્યાયમાં ભગવાન ધર્મની જ એને કહેવાય કે રેફરન્સ લઈને અધ્યાયની સમાપ્તિમાં પૂરું કરે છે એમને. તો એટલા માટે આ શબ્દ બહુ જરૂરી છે. એનું જે અનુવાદ છે એ એવો રીતે છે, ધૃતરાષ્ટ્ર કહે છે હે સંજય, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં યુદ્ધની ઈચ્છાથી એકત્ર થયેલા મારા તથા પાંડુના પુત્રોએ શું કર્યું એ એનો અનુવાદ છે, રાઈટ. તો એમાં પ્રભુપાદ એક ઉદાહરણ આપે છે. આપણે વાત થઈ હતી કે ક્લોઝ બુક જે એક્ઝામ હશે એમાં ઉદાહરણો અથવા એનોલોજી જેને કહેવાય ઇંગ્લિશમાં, એ બહુ જ જરૂરી છે. સોહિનીજી લેફ્ટ થઈ ગયા હતા. ઓકે, નાઉ સી હેઝ માઇટ હેવ રીજોઇન. તો એનું ખૂબ મહત્વ છે. અને એમાં આ ઉદાહરણ પ્રભુપાદે પહેલા અધ્યાયમાં આપ્યું છે કે જેવી રીતે આપણે અનાજનું ખેતર હોય અને અનાજના ખેતરમાં અનાવશ્યક જે નીંદણ ઉગ્યું હોય એને ખબર છે ને, એને વાઢી નાખે પહેલા, અને પછી એમાં આપણી જે અનાજ ઉગાડવું હોય એને બોવામાં આવે. બોવામાં એટલે કે એને વાવવામાં આવે, રાઈટ. તો એવી રીતે આ જે કુરુક્ષેત્ર છે એ પણ બહુ મોટું ધાર્મિક ક્ષેત્ર છે, બરાબર. એમાં
ધૃતરાષ્ટ્રના પુત્ર દુર્યોધન જે છે એને નિંદણ ગણવામાં આવ્યા છે. નિંદણ એટલે કે અવાંછિત જે ઉત્પન્ન થયા હોય વનસ્પતિ તો એનો નાશ કરવામાં આવશે એવું કહેવામાં આવે છે. તો આપણે જે ચર્ચા કરવાની છે કે શું કામ દુર્યોધનને નિંદણ અથવા અવાંછિત વનસ્પતિ કહેવામાં આવી છે, એ આપણે અહીંયા આગળ ચર્ચા કરવાની છે. રાઈટ? તો તમને બધાને જેને પણ આમાં પોતાનો સમજ, પોતાનો મુદ્દો રજૂ કરવો હોય તો પ્લીઝ તમે હેન્ડ રેઝ કરી અને ધેન કહી શકો છો. શું કામ પ્રભુપાદ દુર્યોધનને નિંદણ કહે છે, એના વિશે તમે તમારી સમજ કે તમારું જે એ હોય એ કહી શકો છો. એની યસ 2 3 4 5 બધાના હાથ ઊંચા થાય તો આનંદ થાય. જી નિયતિજી અને કીર્તિકુમારજી, જેમને આગળ પાર્ટિસિપેટ ના કર્યું હોય એમને ખાસ પહેલા કરવું જોઈએ. જી નિયતિજી, તમે અનમ્યુટ કરીને બોલી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. દુર્યોધનને એટલે એને નિંદન બહાર કાઢી લીધા છે કે એને એના અને એના ભાઈના બેના પુત્રમાં બહુ ભેદભાવ રાખેલો હતો કે એને માતાજી એ તો ધૃતરાષ્ટ્ર. હા સોરી પ્રભુજી, સોરી. દુર્યોધન વિશે કહી શકો? હા, હું યાદ કરીને પ્રભુજી બોલું છું. ઓકે, થેન્ક યુ. કીર્તિ માતાજી, જેમને આપણે આગળનું જે ગ્રુપ ડિસ્કશન હતું ને એમાં જેમને ભાગ ના લીધો હોય એમને પહેલા આપણે કહીએ બોલવાનું. રાઈટ? કીર્તિ પ્રભુ. હરે કૃષ્ણ. પ્રભુ અનમ્યુટ કરવું પડશે. આપણે હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ. હરે કૃષ્ણ. પ્રથમ તો આપણે એ સમજીએ કે જે આપણા પાકની અંદર જે નીંદણ હોય છે એનો જે નીંદણ હોય છે એ કેવું છે કે જે મૂળ જે છોડને જે ખોરાક મળવાનો હોય છે એની જગ્યાએ કેવું છે એ પોતે શોષી લે છે અને જે મૂળ છોડ છે એને નબળો પાડે છે. બરાબર ને? તો હવે આ જે દુર્યોધન છે એ કેવું છે કે જે મેન જે પ્રવાહ ચાલી રહ્યો છે, ધર્મનો માર્ગ છે, એની અંદર કેવું છે કે એ બી બધાને ખોટા માર્ગે લઈ રહ્યો છે. કેવી રીતે ચૂસી રહ્યો છે, બરોબર, અને ખોટા માર્ગે લઈ રહ્યો છે તો ઘણો બધો અધર્મ ફેલાશે એમ. એટલે એના માટે કેવું છે કે ભગવાને બી એમને કે બધું ચૂસી બી રહ્યો છે આખા મીન્સ સામ્રાજ્યમાંથી અને બધાને ખોટા માર્ગે વાળી રહ્યો છે. તો એટલા માટે એને પેલા તુચ્છ પોતા જોડે એમની કમ્પેરિઝન કરવામાં આવી છે. ધન્યવાદ. યસ. હવે બાકી તો લગભગ બધાએ લાસ્ટ ટાઈમ પાર્ટિસિપેટ કર્યું છે એટલે મે બી પ્રભુ યુ કેન ડિસાઇડ. હા, સોહિની માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી નેટ ઇસ્યુ છે એટલે કેમેરો બંધ રાખ્યો છે. લીવ થઈ જવાય મારો ઘડીએ. ઓકે. હા, હરે કૃષ્ણ. દુર્યોધનને નિંદણની સાથે કેમ સરખાવવામાં આવ્યો છે એના વિશે? એટલે દુર્યોધન ને નિંદણ એટલા માટે સરખાવવામાં આવે છે કે જેમ કે હમણાં કીર્તિ પ્રભુજી કીધું તેમ કે ખેતરમાં પણ જેમ નિંદણ ઉગી જાય છે તો આજુબાજુનો જે પાકને નુકસાન કરે છે, પ્લસ એ કોઈ કામનો નથી. તે રીતે જે દુર્યોધન છે એ ધર્મના રસ્તે ચાલનારા જે લોકો છે તેના માટે નુકસાન કરતા છે. પોતે તો અધર્મ તરફ વળ્યો જ છે પણ પોતાની આખી જે આપણે કહીએ કે દેશના લોકો પોતાના હતા તેમને પણ તે અધર્મના માર્ગે વાળતો હતો. તેના અન્યાય ને અત્યાચાર જેમ નિંદણ કશા કામના નથી, અવાંછિત કહેવાય કે જેનો કોઈ ઉપયોગ જ નથી, તે રીતે તે ઉપયોગ વગરનું કહી શકાય કે એના અવતાર માત્રથી એવું કહેવાય કે તેના જન્મ માત્રથી જ આખા દેશમાં જાણે કે એવું આપણે કહી શકીએ કે એક જાતનો અધર્મનો વ્યાપ એટલો બધા હદે ફેલાઈ ગયો હતો કે કૃષ્ણ ભગવાને સ્પેશિયલ તેના માટે જ અવતાર લેવો પડ્યો હતો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, થેન્ક યુ માતાજી. યસ. જી ખૂબ ચોટે છે. કદાચ તમને અવાજ ક્લિયર સંભળાયો કે ના? તમે બોલ્યા ત્યારે બરાબર હતો, હવે જ ચોટે છે એટલે બહુ વાંધો નથી. ઓકે. યસ, we can go in sequence. Yes, દીપ્તિજી. હરે કૃષ્ણ.
એમ કે દુર્યોધન છે એ અધર્મી હતો અને આખા જેનું રાજ્ય હતું એમાં અધર્મ ફેલાવતો હતો. તો આપણે કે જેમ પાક લેવો હોય તો ખેતરને આપણે પ્રિપેર કરીએ અને પછી પાક આવે તો આપણે નીંદણ બધું કાઢી નાખતા હોય, એટલે આપણને જે સારો પાક છે એમાંથી ક્વોલિટી વાળું ધાન્ય મળે. તો આ યુદ્ધ થાય તો એના અંતમાં જે છે દુર્યોધન એ નીંદણની જેમ એનો વિનાશ થઈ જવાનો છે, અને જે સારી ક્વોલિટી વાળા ધાર્મિક જે છે જે યુધિષ્ઠિર પાંડવો એ બધા રહેશે, એટલે આખા રાજ્યમાં ધર્મનો પ્રચાર થશે અને ધર્મની સ્થાપના થશે. એટલે એમ કઈ દુર્યોધનને નિંદણ તરીકે સરખાવ્યો છે. ધન્યવાદ. થેન્ક યુ માતાજી. યસ, જિગ્નેશ પ્રભુ. હા, યસ. જિગ્નેશ દરબાર પ્રભુ અને જિગ્નેશ કોશિયા પ્રભુ બંને છે. હવે મારે સરનેમ સાથે બોલાવવું છે. ઓકે, ચાલો. યસ, જિગ્નેશ દરબાર પ્રભુ. કોનો વારો છે પ્રભુજી? તમારો વારો છે પ્રભુ, જિગ્નેશ દરબાર પ્રભુ. ઓકે ઓકે. હું એ બીજાએ એડ કર્યું એ નથી કહેતો ટાઈમ બચાવવા. મને એવું લાગે છે કે આપણે જે ગીતામાં આપણને નીંદણનો નાશ કરવામાં આવે ખેતરમાં તો પહેલા, તો ગીતામાં એનો રેફરન્સ એ આપેલું છે કે 6 પ્રકારના આતતાયી હોય. તો એ 6 પ્રકારના આતતાયીના જે ગુણો હોય એ બધા દુર્યોધનમાં હોય છે. તો એનો નાશ કરવો બરાબર છે. સરસ, ધન્યવાદ પ્રભુ. મે બી નેટવર્કમાં થોડો ઇસ્યુ હશે. યસ, જિગ્નેશ કોશિયા પ્રભુ. હરે કૃષ્ણ. તો એકચ્યુઅલી દુર્યોધનને એ બધા અધર્મને પોષણ આપે, જેમ ભગવાને આપણને ચોથા અધ્યાયના બીજા શ્લોકમાં કીધું કે ભાઈ આ જે મારો યોગ છે એ ધીમે ધીમે નષ્ટ થાય છે, બરાબર, એટલે મારે ફરીથી આવવું પડે છે એ જ્ઞાન આપવા માટે. તો એ જે ભગવાનનું જે જ્ઞાન નષ્ટ કરવામાં આ બધા નિંદણો જે છે એનો ખૂબ મુખ્ય ફાળો છે. એટલે પ્રભુપાદજી કહે છે કે ભાઈ આ બધા નિંદણોને કાઢી નાખવા જોઈએ, તો જે ભગવાનનો જે ધર્મનો રસ્તો છે એ ચાલી શકે. હરે કૃષ્ણ. હરી બોલ. સરસ. યસ, કેતન પ્રભુ. ધન્યવાદ જિગ્નેશ પ્રભુ. જી કેતન. હરે કૃષ્ણ પ્રભુજી. ઓકે. દુર્યોધને આપણે સ્વભાવે અને ગુણે તામસી હતો અને કર્મે અસુરી હતો. એટલે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ અવતરિત થયા હતા, વન ઓફ ધ ઓબ્જેક્ટિવ એ હતો કે ભાઈ અસુરોનો નાશ કરવો અને ધર્મની પૂર્વ સ્થાપના કરવી. એટલા માટે આપણે દુર્યોધનને નિંદણ તરીકે વર્ણવી શકીએ, કારણ કે એમનો નાશ થાય છે. ધન્યવાદ પ્રભુ. યસ, સીમાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. અનમ્યુટ કરવું પડશે હા તમારે. હરે કૃષ્ણ પ્રભુજી. હા, આવા આતતાઈઓને હળવામાં ભગવાન કહે છે કે કોઈ પાપ લાગતું નથી, એટલા માટે આવું નિંદણનું જે છોડવાનો વિનાશ હોય છે એમાં પાપ નથી લાગતું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આવી રહ્યો છે પ્રભુજી હવે? હરે કૃષ્ણ. હાજી હાજી. હા, બરાબર. હા, એ આવું નિંદણની એટલે મતલબ કે આતતાઈઓને હણવામાં ભગવાને કીધું છે કે પાપ નથી, એટલા માટે પ્રભુપાદે અહીંયા છોડવા નિંદામણનું ઉદાહરણ આપ્યું છે. સરસ, ધન્યવાદ. બહુ સરસ. બધાના પોઈન્ટ ના એંગલ અલગ અલગ હતા અને એકદમ નવા દ્રષ્ટિકોણથી આપણને જાણવા મળ્યું. ઘણી બધી વસ્તુઓ જે છે આપણે જેને કહેવાય કે એ એંગલથી સોચતા વિચારતા ના હોય, એટલે ખૂબ ખૂબ ધન્યવાદ. હોલ હાર્ટેડ પાર્ટિસિપેશન કહી શકાય, જેને કહેવાય હૃદયપૂર્વકનો ભાગ લેવો. સો બહુ સરસ, ધન્યવાદ. આગળ જે છે બીજો શ્લોક છે અને પોઈન્ટ બધાના સાચા હતા. એમાં લાઈક જિગ્નેશ કોશિયા પ્રભુએ કીધું ને કે એવમ પરંપરા પ્રાપ્તમ ઇમમ રાજર્ષયો વિદુ સકાલે નેહમતા યોગો નષ્ટ પરંતપ. તો એ નષ્ટ કરવામાં આ બધાનો હાથ છે. કે પછી દુર્યોધન અધર્મી અવિચારી હતો, કીર્તન પ્રભુએ કીધું. કે પછી સોહિની માતાજીએ કીધું કે કૃષ્ણજી એમને મારવા માટે જ જન્મ લેવો પડ્યો, રાઈટ? સો આ બધા અલગ અલગ નેટવર્કના કારણે. હા, મે બી મારું નેટવર્ક બી કદાચ હશે. મને વચ્ચે એક મેસેજ આવ્યો, યોર ઇન્ટરનેટ કનેક્શન ઇનસ્ટેબલ એવું કરીને પોપઅપ આવેલું, એટલે એવું હોઈ શકે. આઈ ડોન્ટ નો. તો એ પોઈન્ટ બહુ જ ડિસ્કસ કરવો એટલા માટે જરૂરી છે કે દેટ ક્રિએટ્સ અ બેઝિસ. આપણે જે સ્ટુડન્ટ હેન્ડબુકની વાત કરી ને, માયાપુર ઇન્સ્ટિટ્યૂટની ભક્તિ શાસ્ત્રીની સ્ટુડન્ટ હેન્ડબુક, એમાં ધર્મનો બેઝિસ ક્લિયર કરવો એને ફર્સ્ટ યુનિટ કરવામાં આવે છે. તમે વાંચશો એમાં તો એમાં આવશે. તો એ ધર્મનો બેઝિસ ક્લિયર કરવા માટે આ ધર્મ ક્ષેત્ર શું છે અને એમાં પ્રભુપાદ શું કામ દુર્યોધનને અને એના ભાઈઓને
નિંદણ હારે સરખાવે છે એ સમજવાથી ધર્મનો બેઝિસ ક્લિયર થાય છે. એટલે આપણે પણ આપણા જીવનમાં શું બનવું છે કે ખરેખર આપણે કૃષ્ણજીના કાર્યમાં સહાયક થઈને એમની ઇન્દ્રિયોને તૃપ્ત કરવાનો પ્રયત્ન કરીને આપણે સાચો પાક બનવું છે કે આપણે નિંદણ બનવું છે, આપણા હાથની વાત છે. અને આપણે આ જ વસ્તુ જ્યારે બીજાની સાથે ચર્ચા કરતા હોઈએ કે ભગવદ્ ગીતામાંથી શું જાણવા મળશે, તો ભગવદ્ ગીતામાંથી આપણે એવા નિંદણ ન બનીએ અને ભગવાનના કાર્યમાં સહાયભૂત થઈએ એ જરૂરી છે, એ જાણવાનું આપણને મળશે. અને થ્રુઆઉટ ભગવદ્ ગીતામાં માયાપુર ઇન્સ્ટિટ્યૂટની જે હેન્ડબુક છે એમાં લખ્યું છે, થ્રુઆઉટ ભગવદ્ ગીતામાં આ બેઝ ક્લિયર કરવામાં આવ્યો છે, પહેલા ચેપ્ટરથી લઈને 18મા ચેપ્ટર સુધી, કે ધર્મ જે છે એ શું છે અને એની સ્થાપના, એનું સંરક્ષણ કેવી રીતે થઈ શકે. બીજો શ્લોક છે સંજય ઉવાચ દૃષ્ટ્વા તુ પાંડવાનીકમ વ્યુઢમ દુર્યોધનસ્તદા આચાર્યમુપસંગમ્ય રાજા વચનમબ્રવીત. સંજય કહ્યું, હે રાજન, પાંડુપુત્રો દ્વારા સ્નાનાની વ્યૂહરચના જોઈને રાજા દુર્યોધન તરત જ કોની પાસે ગયો? આચાર્ય પાસે ગયો. આચાર્ય કોણ છે? દ્રોણાચાર્ય. અને એમને આ પ્રમાણે કીધું. એટલે આ પણ બહુ જ મહત્વનો પોઈન્ટ છે. દ્રોણાચાર્યને દુર્યોધન શું કહે છે અને એની પાછળનું બેકગ્રાઉન્ડ સમજવાથી આપણને એ વખતની વર્ણાશ્રમ વ્યવસ્થા જે છે એનો ચિતાર મળે છે. કારણ કે વર્ણાશ્રમ વ્યવસ્થા જે છે એને સમજવાથી આપણે ધર્મને સારી રીતે ઇમ્પ્લિમેન્ટ કરવા માટે શું જરૂરી છે એ સમજી શકીએ છીએ. પશ્યૈતામ પાંડુપુત્રાણામ આચાર્ય મહતિમ ચમુમ વ્યુઢામ દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. હે આચાર્ય, પાંડુપુત્રોની વિશાળ સેનાને જુઓ તમે, અને એ કોણે રચેલી છે? એની રચના બુદ્ધિમાન શિષ્ય તમારા દ્રુપદ ના પુત્રએ બહુ જ કૌશલથી, એટલે કે બહુ જ સ્કિલફુલી, કળાપૂર્વક એને ગોઠવેલી છે. એટલે અહીંયા આગળ આ જે ઘટના આવે છે, ઘણા બધાને ખ્યાલ હશે કે બહુ જ ઇમ્પોર્ટન્ટ ઘટના છે. આ ઘટનાને સમજવાથી, જેમ આપણે વાત થઈ એમ, કે વર્ણ આશ્રમ વ્યવસ્થા ખબર પડે. વર્ણ આશ્રમ એટલે કે ખાસ કરીને વર્ણોમાં અને આશ્રમોમાં બંનેમાં જુઓ તો હેડ કોણ આવે? વર્ણ એટલે બ્રાહ્મણ વર્ણને ગણવામાં આવે શ્રેષ્ઠ, અને આશ્રમમાં સંન્યાસ આશ્રમને શ્રેષ્ઠ ગણવામાં આવે. બરાબર. હવે આપણે તો ઘણા બધા આપણામાંના જે છે બધા જ હાયર લેવલમાં છે, એટલે એ આપણને કહેવાની જરૂર નથી કે જેવી રીતે ભગવાને 4થા અધ્યાયમાં ગેરસમજ દૂર કરી છે કે આ જે વર્ણ આશ્રમની વ્યવસ્થા છે એ ગુણ અને કર્મના બેઝ ઉપર કરી છે, કે યશ શાસ્ત્ર વિધિ મુત્સુજ્યમ નહીં. આ જે વર્ણ આશ્રમની વ્યવસ્થા છે એ મેં સર્જન કરેલી છે. કયા બેઝ પર? ગુણ અને કર્મના બેઝ પર. ગુણ કર્મ વિભાગ હશે. તો ચાતુર્ણમયા સિસ્ટમ, ચાતુર્ણમયા સિસ્ટમ, ગુણ કર્મ વિભાગ હશે. હા, અને આખો બહુ આવડતો હોય તો એ પણ બોલી શકો છો, અથવા દેખાતો હોય તમને સામે તો વાંચી શકો છો. ઇટ્સ ગુડ ધેટ વી ટુગેધર hear it so that we remember it, right? ચાતુર્વર્ણ્યમયા સૃષ્ટા ગુણ કર્મ વિભાગશ. પછી ઓકે, ચાલો, પાદ પ્રભુ શોધીને હમણાં મૂકી દેશે ચેટ બોક્સમાં. he does that very fast. ઓકે, તો અહીંયા આગળ ઘટના એવી છે કે દ્રુપદ મહારાજ જે હોય છે એ અને દ્રોણજી અને ગુરુ દ્રોણ, એ બંને જ્યારે બાળકો હોય છે નાના નાના, ત્યારે એ એક જ ગુરુકુલમાં સાથે હોય છે, સાથે ભણતા હોય છે, અને એ બંનેની વચ્ચે બહુ હા. તો તમે આખો શ્લોક ચાતુર્વર્ણ્યમ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગશઃ તસ્ય કર્તારમપી મામ વિદ્ય કર્તારમવ્યયમ. તસ્ય કર્તા અપી મામ વિદ્ય કર્તા રમવ્યયમ. સમવ્યય. ઓકે, થેન્ક યુ. તો બંને જણા બહુ જ ફર્સ્ટ ક્લાસ ભાઈબંધ થઈ જાય છે, જેને કહેવાય ને કે એકદમ લંગોટિયા મિત્ર. અને ત્યારે તો એવું નહોતું કે આપણે અત્યારે કેવું છે કે 4થામાં સાથે હોય ને 5મામાં જાય તો અ ક્લાસમાંથી બ ક્લાસમાં જતો રહે, એ થી બી માં જતા રહે, તો પાછા ભાઈબંધ છૂટા પડી જાય, રાઈટ? એવું થતું હતું, એવું થાય છે અત્યારે. પણ ત્યારે તો કેવું હતું કે સમજો કે એને 6 કે 7 વર્ષે ઉપનયન કરીને ગુરુના આશ્રમમાં મોકલે તો 25 વર્ષ સુધી એ ત્યાં આગળ બ્રહ્મચર્ય આશ્રમમાં ગુરુની સાથે રહે. એટલે તમે વિચારો કે લગભગ 18 વર્ષનું સાહચર્ય મળે. તમે વિચારો, પોતાના જીવનના 18 વર્ષ તમે જેની જોડે કાઢ્યા હોય, સ્વાભાવિક રીતે એની સાથે તમને બહુ સરસ લગાવ થઈ જાય, રાઈટ? તો આ દ્રુપદજી અને દ્રોણાચાર્યજી એ બંને જે છે કે ખૂબ જ
ગાઢ મિત્ર બની ગયા. અને દ્રુપદજી જે છે એ દ્રોણાચાર્યજીને વચન આપે છે કે હું જ્યારે રાજા બનીશ, કારણ કે એ રાજાના પુત્ર હતા અને દ્રોણાચાર્યજી છે એ બ્રાહ્મણના પુત્ર હતા. અને દ્રુપદજી છે વચન આપે છે કે હું જ્યારે રાજા બનીશ તો મારું અડધું રાજ્ય તને આપી દઈશ, કારણ કે તું મારા અંગ જેવો છે, મારો અર્ધાંગ છે, હું તને મારું અડધું રાજ્ય આપી દઈશ. બ્રહ્મચર્ય આશ્રમ પૂરો થયો, બધા પોતપોતાના ઘરે ગયા અને બંને જણા જે છે, દાખલા તરીકે દ્રુપદજી રાજા બને છે, દ્રોણાચાર્યજી છે એ પણ લગ્ન કરે છે અને એમને બાળક અવતરે છે, એનું નામ અશ્વત્થામા. એ બાળક એમને પ્રાણપ્રિય હોય છે. બરાબર. જ્યારે મહાભારતના યુદ્ધમાં દ્રોણાચાર્યજીનું જેને કહેવાય કે એમને રોકવા હોય છે ત્યારે પાંડવોને બહુ તકલીફ પડે છે અને કૃષ્ણજી એમને આઈડિયા આપે છે કે એમને જ જઈને પૂછી લો કે એમને કેવી રીતે રોકી શકાય. અને ત્યારે એ કહે છે કે મારા પુત્રમાં અત્યંત વધારે આસક્તિ છે, જો એના વિશે મને કોઈ એવા ખબર મળે તો પછી હું યુદ્ધ કરવાનું બંધ કરી દઈશ, ખરાબ ખબર મળે તો. એટલે ધેટ્સ હાઉ આઈ મીન ધેટ મચ હી વોઝ એટેચ્ડ ટુ હિઝ ચાઇલ્ડ. હોય ને સ્વાભાવિક રીતે લાગણી અને ભાવ તો હોય જ, માતા પિતાને પોતાનું લોહી છે, રાઈટ. પણ અમને તો જેને કહેવાય કે એક્સેસિવ એટેચમેન્ટ, અત્યંત વધારે આસક્તિ હતી. તો એ એમને કહે છે એના માટે એને ખાવા માટે દૂધ નથી હોતું. એટલે પહેલા તો મેઇનલી શું કે જે બ્રાહ્મણ સંપ્રદાય હોય કે જે સંપ્રદાય નહીં પણ એ રીતે જે જીવતા હોય બ્રાહ્મણિકલ લાઈફ, like what I said, like I have seen like Krishna Prabhu how he was living. તો એ એવી રીતે જીવતા કે દૂધ ઉપર જીવતા. તો દૂધ નથી તો કે અરે દીકરાને હું શું આપી શકું મારા જીવનમાં. તેને યાદ આવ્યું કે મને દ્રુપદે વચન આપ્યું હતું કે હું તને અડધું રાજ્ય આપીશ, તો મને જવા દે એની પાસે, મદદ તો કરશે. એ રાજ્યમાં જાય છે અને આ પહેલું ચિત્ર છે, એમ ત્યાં આગળ જાય છે, એને કોઈ આવકાર નથી મળતો અને છતાં કોઈક સમોર ધર્વે એ અંદર દાખલ તો થઈ જાય છે અને રાજ્યસભામાં જાય છે અને દ્રુપદને કહે છે કે એને તો એવી આશા હતી કે મને જોઈને દ્રુપદ જે છે એ સિંહાસન પર ઉભો થઈને મને ભેટી પડશે, પણ દ્રુપદ તો ત્યાં જ જેવી રીતે અહીંયા દેખાય છે ફોટામાં એકદમ આરામથી બેઠેલા છે. અને પછી દ્રોણાચાર્યને કહે છે, હા કોણ છો તમે, શું કામ છે, શેના માટે આવ્યા છો? તો કહે છે કે તને યાદ નથી, આપણે બંને સાથે હતા ગુરુકુળમાં અને તે મને વચન આપ્યું હતું કે હું રાજા બનીશ તો અડધું રાજ્ય આપીશ. અને દ્રુપદ અટ્ટહાસ્ય કરે છે કે મને આવું કશું યાદ નથી અને કેવી રીતે તમે આવી રીતે ભીખ માંગવા માટે આવી જાઓ છો, કે તમને શરમ નથી આવતી. અને દ્રોણાચાર્યને ખૂબ અપમાન લાગે છે અને ત્યાંથી એ નીકળી જાય છે. આ સેમ જેવો પ્રસંગ છે લાઈક ચાણક્યનો પ્રસંગ હતો, રાઈટ. ઈ પ્રોડ્યુસ ચંદ્રગુપ્ત. ચાણક્યએ ચંદ્રગુપ્તને ઉત્પન્ન કર્યો અને આખું જે નંદનું મગધ સામ્રાજ્ય હતું એને જેને કહેવાય કે અધર્મના નાશ કરી નાખ્યો, રાઈટ. તો એવી રીતે આ એનાથી પણ પહેલાનો દાખલો છે કે જે દ્રોણાચાર્ય જે છે એ પછી કૌરવ વંશના જેને કહેવાય કે સહારે જાય છે. એકચ્યુઅલી તો બ્રાહ્મણિકલ લાઈફ જીવતા હોય તો દે આર નોટ સપોઝ ટુ સર્વ એનીબડી. એને નોકરી ના સ્વીકારવી જોઈએ કોઈની. નોકરી કરે તો માણસ જે છે એના ઇમ્પ્રેશનમાં આવી જાય, એના ઇન્ફ્લુઅન્સમાં આવી જાય, રાઈટ. તો છતાં પણ એ સ્વીકારે છે કારણ કે પુત્ર મોહ હોય છે. અને કૌરવો અને પાંડવો જ્યારે એમની સાથે ભણવા આવે છે અને એમનું ભણતર પૂરું થાય છે ત્યારે ગુરુ દક્ષિણા માગે છે કે મારા અપમાનનો બદલો લેવો છે મારે. એટલે કૌરવો પહેલા જાય છે. કૌરવો કે કોઈની જરૂર નથી, ગમે જ જઈને હરાવી દઈશું. કૌરવો ઇનફેક્ટ એકલા નથી જતા, સેના લઈને જાય છે અને દે ફોટ વિથ દ્રુપદ અને દે કુડ નોટ ડિફીટ. એને હરાવી ન શક્યા. એટલે એ જેને કહેવાય કે પાછા આવે છે. પછી પાંડવો માત્ર 5 પાંડવો જાય છે અને દ્રુપદને હરાવે છે. અને અહીંયા દેખાય છે ને બાંધીને, આ બીજા ચિત્રમાં એને બાંધીને લઈ આવે છે અને દ્રોણાચાર્ય જે છે એનું અપમાન કરે છે અને એને પછી છોડી દે છે કે મારો બદલો પૂરો થઈ ગયો, મારે કંઈક બીજું કંઈ કરવું નથી. પણ દ્રુપદ અગેન હવે દ્રુપદને ખોટું લાગે છે. દ્રુપદ ખોટું લાગે છે એટલે દ્રુપદ નિષ્ણાત ઋષિઓને બોલાવીને મોટો યજ્ઞ કરાવે છે. એને યજ્ઞમાં એ માગે છે કે મારે એવો પુત્ર જોઈએ કે જે દ્રોણાચાર્યનું વધ કરે. નહીં તો ઇટ વોઝ વેરી એવરીબડી ન્યુ કે દ્રોણાચાર્યને મારવા શક્ય જ નથી કારણ કે હી વોઝ સો પાવરફુલ, રાઈટ. તો યજ્ઞમાંથી એક પુત્ર અને એક પુત્રી ઉત્પન્ન થાય છે. પુત્રનું નામ છે ધૃષ્ટદ્યુમ્ન અને પુત્રીનું નામ છે દ્રૌપદી. તો ધૃષ્ટદ્યુમ્ન જે છે એની જન્મ થયો ત્યારે જ આગાહી થઈ હતી આકાશવાણી કે આ દ્રોણાચાર્યનો વધ કરશે. એટલે દ્રોણાચાર્યને પણ ખબર હતી કે મારો વધ કરવા વાળાનો જન્મ મારા શત્રુએ કરાવ્યો છે. છતાં પણ એ જ્યારે થોડોક મોટો થયો ત્યારે એને ભણવા માટે દ્રુપદ જે છે એ દ્રોણાચાર્ય પાસે મોકલે છે. અને એ વખતનું તમે સંસ્કૃતિ જુઓ, બ્રાહ્મણ સંસ્કૃતિ, કે દ્રોણાચાર્ય ઉદાર હૃદય એનો સ્વીકાર કરે છે. દ્રોણાચાર્ય છે કે એ વિચારે છે કે હા સાચી વાત છે કે મારા શત્રુનો પુત્ર છે પહેલા તો. બીજી વાત
કે એનો જન્મ જ મારા મૃત્યુ કરવા માટે થયો છે, રાઈટ? એટલે સ્ટ્રેટ ફોરવર્ડલી એને ના પાડી શકે, પણ એ વખતની સંસ્કૃતિ કેવી કે ના, એને સ્વીકાર કર્યો એનો. અને આ જ સંસ્કૃતિ હતી કે બ્રાહ્મણ ક્યારે પૈસા ન લે શિક્ષણ આપવા માટે, એટલે શિક્ષણ લેવા વાળાને હંમેશા શિક્ષણ પ્રત્યે, શિક્ષક પ્રત્યે અને એને જે જ્ઞાન મળ્યું હોય એના પ્રત્યે એને ખૂબ માન હોય, અને આજીવન એ જીવે ત્યાં સુધી એને એના પ્રત્યે કૃતજ્ઞતા હોય. આ બે વસ્તુ જે છે એ ત્યારનું જે વર્ણ આશ્રમ વ્યવસ્થા હતી એમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ હતી, કે જે જ્ઞાન મળ્યું હોય એના પ્રત્યેની કૃતજ્ઞતા અને એના પ્રત્યેનો માનનો ભાવ, રિસ્પેક્ટ, કે મને જે મળ્યું છે એ અમૂલ્ય છે, એમ એવો ભાવ જે અત્યારે નથી રહ્યો. કારણ કે શિક્ષકો જે છે એ પૈસા લે છે, પૈસા લઈને કરે છે, જ્ઞાન આપે છે, એટલે હંમેશા એક બિઝનેસ રિલેશનશિપ બને, રાઈટ? એક ધંધાકીય સંબંધ બને, જે અહીંયા આગળ નથી. અને એને પૂરેપૂરું જ્ઞાન આપે છે ધૃષ્ટદ્યુમ્નને, એવું નહીં કે જેવું તેવું, પરફેક્ટ નોલેજ આપે છે. અને દુર્યોધન જે છે આ પોઈન્ટનો ઉપયોગ કરે છે, કારણ કે આપણે 18 દિવસમાં પણ વાત કરતા હોઈએ છીએ, જ્યારે યુદ્ધની શરૂઆત થાય છે ત્યારે દુર્યોધનને કલ્પના નથી કે પાંડવો 7 અક્ષોણી સેના લઈ આવશે. એને પોતે 11 અક્ષોણી ભેગી કરી હતી અને એ તો શાસનમાં હતા. જો યુક્રેન રશિયાનું યુદ્ધ થયું તો યુક્રેનની પડખે કોઈ ના આવ્યું, કારણ કે રશિયા જે છે સુપર પાવર છે, રાઈટ? હવે યુક્રેનની પાસે જવું મતલબ કે રશિયાની ખોફ વહોરવો, રાઈટ? પણ અહીંયા આગળ તમે જુઓ, પાંડવો 7 અક્ષોણી તો લઈ આવ્યા, અને લઈ આવ્યા ધૃષ્ટદ્યુમ્ને એવી સરસ ગોઠવણ કરી હતી કે ઘણીવાર એવું હોય ને કે 500, આપણે ઘણી બધા હમણાં દાખલા જોયા છે કે 500 કે 100 સૈનિકોએ હજારોની સેનાને રોકી રાખી 3 દિવસ 4 દિવસ સુધી, અને ઇનફેક્ટ એ લોકોને પાછા હટાવી દીધા, એવા પણ ઘણા બધા દાખલા છે આપણા ઇતિહાસમાં. તેણે એટલી સરસ ગોઠવી હતી કે એની 7 અક્ષોણી સેના જે છે એ એનાથી ડબલ કેપેસિટીની હોય ને એવું લાગતું હતું. એટલું બધું દેખાય સામે, એટલું બધું એનું જેને કહેવાય કે સ્ટ્રેટેજિક એરેન્જમેન્ટ હોય. એટલા માટે એને કહી, એને જોઈને દુર્યોધન આચાર્યને ટોણો મારે છે કે તમે જુઓ, તમે જેને જ્ઞાન આપ્યું એ વ્યક્તિ આજે આપણી સામે કેટલી મોટી જબરજસ્ત સેના લઈને અને એની સ્ટ્રેટેજિક ગોઠવણ કરીને ઊભો છે આપણી સામે. એટલે આ જે પ્રકૃતિ જે છે બહુ જ મહત્વનું છે આપણે સમજવું, કે બ્રાહ્મણો જે હતા એ એમની ઉદાર પ્રકૃતિ કેવી હતી. એટલે અહીંયા શ્રીલા પ્રભુપાદનું કોટ છે, એમને લંડનમાં 1973માં બોલ્યા હતા. તો હું વિનંતી કરીશ કે આપનામાંથી કોઈ આ જે કોટ છે એને વાંચે. લેટ મી આસ્ક, જે અત્યાર સુધી આપણે કોઈ બોલ્યા ના હોય ને તો એ વાંચે તો બહુ સારું. 1 2 3 આઈ થિંક બધા જ બોલ્યા છે. હરી બોલ. ઓકે, પાદ પ્રભુ, યુ હેવ રેઝ ધ હેન્ડ સો યુ કેન રીડ. યસ પ્લીઝ. द्रोणाचार्य जानते थे कि द्रुपद महाराज को उनका पुत्र मिल गया है, भविष्य में वह मुझे मार डालेगा। फिर भी जब उन्हें सैन्य कला सीखने के लिए उनका शिष्य बनने की पेशकश की गई तो उन्होंने स्वीकार किया। हाँ, इसका मतलब है कि ब्राह्मण इतने उदार थे। जब वो मेरे शिष्य के रूप में आ रहा है, कोई बात नहीं, वह भविष्य में मुझे मार डालेगा, इससे कोई फर्क नहीं पड़ता, लेकिन मुझे उसे शिक्षा देनी चाहिए। भगवत गीता 1.2 and 3, लंडन, जुलाई 9, 1973। धन्यवाद प्रभु, બહુ સરસ. કેટલા વજનદાર શબ્દો છે. જ્યારે મારા શિષ્યના રૂપે આવી રહ્યો છે, કોઈ જ ફેર નથી પડતો કે ભવિષ્યમાં એ મને મારવાનો છે. કેન યુ ઇમેજિન? આઈ મીન, ઘણી વાર એવું કે સાપના સાપોલિયાને પાળ્યા હતા, એવું લોકો શબ્દો ઉપયોગ કરતા હોય. પણ અહીંયા જુઓ, ફરજ માટે થઈને કેટલી હદ સુધી વ્યક્તિ તૈયાર છે. એટલે આ પોઈન્ટ અહીંયા આગળ સમજવો બહુ જરૂરી છે. અહીંયા આગળ પણ એમનું એક બીજું સ્ટેટમેન્ટ છે, મે બી બીજે કોઈ આપણા જે પાર્ટિસિપન્ટ છે વાંચી શકે છે. જી નિયતિજી, अनम्यूट करो पढ़ते हैं। हाँ, हरे कृष्ण प्रभु जी। इसीलिए लोग पूछ सकते हैं कि इन महान योद्धाओं का उल्लेख करने से हम क्या आध्यात्मिक प्रगति कर सकते हैं? क्योंकि हम हरे कृष्ण महामंत्र का जप करने के लिए है, इसलिए इन महान योद्धाओं के नाम जपने से हमें क्या लाभ होता है, वह सवाल उठाया जा सकता है। लेकिन बात यह है कि निर्बंध कृष्ण संबंध जब भी कृष्ण के साथ संबंध होता है, वह भी कृष्ण बन जाता है। तो इन योद्धाओं के नाम का उल्लेख करते हुए हमें उपेक्षा नहीं करनी चाहिए। कृष्ण कुरुक्षेत्र के उन युद्ध क्षेत्र में सभी आसुरी शक्तियों को इकट्ठा करना चाहते थे, पर उन्हें
मार एक मिनट प्रभु जी मैंने देखा तो नहीं उन्हें मारना चाहते थे, वह उनकी योजना थी। भगवत गीता 1.4 लंडन जुलाई 10 1973। હરે કૃષ્ણ. હવે અહીંયા આગળ દ્રુપદની વાત આવી છે અને પછી આગળ જાશું તો દુર્યોધન જે છે એ પાંડવોની સાઈડના બધા જ જે યોદ્ધાઓ છે એનું નામ લે છે અને એના પછી એ પોતાની સાઈડના બધા યોદ્ધાઓનું નામ લે છે. એટલે આપણને એમ થાય કે હું તો અહીંયા ભગવદ્ ગીતાનું અધ્યયન કરવા બેઠો છું, મારે તો મારો આધ્યાત્મિક વિકાસ કરવો છે, મારો નહીં બીજાનો પણ આધ્યાત્મિક વિકાસ કરવો છે, તો એમાં આ બધાના નામ લઈને મારે એકચ્યુઅલી મારો ટાઈમ અને એનર્જી વેસ્ટ થાય છે, બરાબર? એવું લાગે તો પ્રભુપાદ અહીંયા બહુ સરસ રીતે સમજાવે છે કે શું કામ આપણે આ બધું જાણવું જોઈએ કે વાંચવું જોઈએ. તો અહીંયા આગળ ભક્તિ રસામૃત સિંધુ જે છે એના પહેલા ખંડના બીજા અધ્યાયના 255માં શ્લોકનો અહીંયા આગળ રેફરન્સ આપેલો છે પ્રભુપાદે. અનાસક્તસ્ય વિષયાન યથાર્હમ ઉપયુજ્યત નિર્બંધ કૃષ્ણ સંબંધે યુક્તમ વૈરાગ્ય ઉચ્યતે. આપણે વાત થઈ હતી ને કે કૃષ્ણ ભાવનામૃતમાં આગળ જવું હોય તો શું કરવાનું. આપણે ભક્તિ રસામૃત સિંધુની ચર્ચાઓ થઈ હતી ત્યારે એમાં આપણે ચર્ચા થઈ હતી. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ હતો આ રહ્યો કે જીવનમાં બધા નિર્ણયો કેવી રીતે લેવા, કે જીવનમાં આપણે આ કરવું જોઈએ કે ના કરવું જોઈએ. દર જગ્યાએ જઈએ તો 2 ફાંટા પડતા હોય, 4 ફાંટા પડતા હોય, 5 ફાંટા પડતા હોય, આમ કરું કે આમ કરું કે આમ કરું. તો આનું કુલ્યસ્ય કૃષ્ણાનુશીલનમ, બરાબર? જે કૃષ્ણને અનુકૂળ હોય અથવા કૃષ્ણ ભાવનામૃતમાં આગળ વધવા માટે જે મને ફાયદો કરે એવો નિર્ણય મારે લેવો જોઈએ. તો અહીંયા આગળ પ્રભુપાદ આ શ્લોકનો ઉલ્લેખ કરીને કહે છે કે કારણ કે યુદ્ધ ભૂમિ જે છે કુરુક્ષેત્ર જે છે એ ધર્મ ક્ષેત્ર છે. ધર્મ ક્ષેત્રમાં ધર્મના પિતા એવા શ્રી કૃષ્ણ ત્યાં આગળ સાક્ષાત હાજર છે. માટે ત્યાં આગળ થઈ રહેલું બધું જ જે છે એ આપણને આધ્યાત્મિક રીતે આગળ વધવા માટે અત્યંત જરૂરી છે, મહત્વનું છે. નિર્બંધ કૃષ્ણ સંબંધે જે કંઈ પણ કૃષ્ણના સંબંધમાં છે એ બધું જ આપણા માટે કલ્યાણકારી બની જાય છે. આપણે દાખલા તરીકે મંદિરમાં જઈએ તો મંદિરમાં અથવા તો આપણા ઘરે પણ જ્યારે પૂજા કરીએ તો ભગવાન માટે યુઝ કરવામાં આવેલી જે ઘંટ હોય, ઘંટડી હોય, એને પણ આપણે જેને કહેવાય કે દર્શન કરીએ, એને પણ આપણે આંખે અડાડીએ અથવા ભગવાનનું ચરણામૃત એને આપણે પીએ, માથે ચડાવીએ. એવરીથિંગ વિચ રિલેટ્સ ટુ કૃષ્ણ is our fuel to increase our Krishna consciousness, right? એટલે અહીંયા આગળ જે યોદ્ધાઓના નામ આવશે એ નામ બહુ જ આપણા માટે એમ લાગે, બહારનો વ્યક્તિ હોય જે ખરેખર અંદર ડૂબકી ના મારી હોય, છપછપિયા કરતો હોય બહારથી, તો એને એવું લાગે. એટલે જ આપણે લેવલ 1 જે છે 18 days અને ઇવન ટુ ફાર એક્સટેન્ટ લેવલ 2માં પણ આપણે આ બધા નામ ને એ બધું જે છે એની પર આપણે એટલું બધું ટાઈમ નથી આપતા, કારણ કે એ કોન્શિયસનેસ ડેવલપ ના થઈ હોય ને, એ ચેતના ના વિકસી હોય કે ભાઈ કૃષ્ણના સંબંધમાં કંઈ પણ છે તો એ મારા માટે ચોક્કસ જરૂરી છે જેથી હું કૃષ્ણ પ્રત્યે ભક્તિ વિકસાવી શકું. એટલે અહીંયા આગળ પ્રભુપાદ આપણને એવું કહે છે કે આની ઉપેક્ષા નહીં કરવાની, કારણ કે કૃષ્ણ યુદ્ધ ક્ષેત્રમાં બધી જ અસુરી શક્તિઓ જે છે એવા બધા જ લોકો કે જેને એમને મારવાના છે, કાલોસ્મી કરીને આપણને આગળ કહે છે. તો જ્યારે વિરાટ સ્વરૂપમાં કે હું કાળ બનીને આવ્યો છું આ બધાને મારવા માટે, તો આ એમની યોજના હતી. એટલે આ બધા નામ જે છે મહત્વના છે. તો આપણો આજનો it is 6:25. We have 5 minutes to go. What we will do? Okay. Apne at least we will require 15 minutes time. So we will end it here, Prabhu, so that we can. Okay. એક કામ કરીશું આપણે આ પોઈન્ટ્સ લઈ લઈએ, ચર્ચા નેક્સ્ટ ટાઈમ રાખીશું. Right? Let's do like this. So at least we cover something. તો દુર્યોધનની કૂટનીતિના ઉદાહરણો જે છે આપણે અહીંયા સમજવાના છે. આમાં ટોટલ 9 શ્લોકો આવેલા છે, 3થી લઈને 11મો શ્લોક, બરાબર? તો આ શ્લોક જે છે 4થો શ્લોક, અત્ર સુરા મહેશ્વાસા ભીમાર્જુન સમાયુધિ યુયુધાનો વિરાટશ્ચ દ્રુપદશ્ચ મહારથ. આ સેનામાં ભીમ અને અર્જુનના સમાન યુદ્ધ કરવા વાળા અનેક ધનુર્ધર છે, વીર છે. મહારથી યુયુધાન, વિરાટ અને દ્રુપદ છે.
દૃષ્ટકેતુશ્ચૈકિતાન કાશીરાજશ્ચ વીર્યવાન પુરુજિત કુંતી ભોજશ્ચ શૈબ્યશ્ચ નરપુંગવ. દૃષ્ટકેતુ, ચેકિતાન, કાશીરાજ, પુરુજિત, કુંતી ભોજ અને શૈબ્ય જેવા મહાન શક્તિશાળી યોદ્ધા પણ છે. જો આમાંથી ખબર પડે છે કે કાશી નગરી ત્યારે પણ હતી, રાઈટ, બિફોર 5000 યર્સ. આપણા જે ધર્મ સ્થળો છે એ બધા જ અત્યંત પ્રભાવશાળી શા માટે છે? ત્યાં જઈએ ને 48 કલાક આપણે એવા ધર્મસ્થળમાં પસાર કરીએ તો આપણી ચેતનામાં ચોક્કસ અપલિફ્ટમેન્ટ આવે છે, પરિવર્તન આવે છે, એવું પ્રભુપાદના શિષ્યો કહે છે અને વાત ચોક્કસ સાચી છે, રાઈટ. તો કારણ કે આટલા વર્ષોથી ત્યાં આગળ યજ્ઞ, દાન, તપ અને ભગવાનના નામનું સ્મરણ કીર્તન થતા આવ્યા છે, રાઈટ. કુરુક્ષેત્ર પણ એમાંનું એક છે. આપણું વૃંદાવન ધામ, માયાપુર ધામ, these are all so powerful. Anyway, coming back to the main point, કે આ બધાના નામ એ લે છે. કેમ એ નામ લે છે? મોટો રાજનીતિજ્ઞ છે, બરાબર ને? યુધામન્યુશ્ચ વિક્રાંત ઉત્તમૌજાશ્ચ વીર્યવાન સૌભદ્રો દ્રૌપદેયાશ્ચ સર્વૈવ મહારથાઃ. પરાક્રમી યુધામન્યુ, અત્યંત શક્તિશાળી ઉત્તમૌજા, સુભદ્રાનો પુત્ર. જો અહીંયા આગળ અભિમન્યુ નામ નથી લખ્યું, અહીંયા સુભદ્રાનો પુત્ર કીધો છે. કારણ કે સુભદ્રાજી જે છે એ પણ ભગવાનના અત્યંત મોટા ભક્ત હતા. સુભદ્રાજી જ્યારે એમની ઉપર અશ્વત્થામાં સુભદ્રાજીને અભિમન્યુની પત્નીનું નામ ઉત્તરા. આઈ એમ મિક્સિંગ. ઓકે. તો સુભદ્રાજી પણ છે એ ભગવાનના બેન હતા, રાઈટ. અને એ જગન્નાથજી, બલદેવજી, સુભદ્રાની સાથે એમની જગન્નાથપુરીમાં જેને ક્યાંય પૂજિત છે. તો સૌભદ્રાજીના પુત્ર તરીકે એમને ઓળખવામાં આવ્યા છે અને દ્રૌપદીનો પુત્ર, રાઈટ. સો લાઈક ધેટ માતાને સાથે યાદ કરવું એ વૈદિક સંસ્કૃતિમાં એક સામાન્ય પરંપરા હતી. કારણ કે માતાઓ પણ જે છે એ બહુ જ મોટા ભક્ત હતા, રાઈટ. દ્રૌપદીજી, સુભદ્રાજી, these are all great devotees. So એમના નામ સાથે બોલાવે છે. અસ્માકમ તુ વિશિષ્ટાયે તાન્નિ બોધત દ્વિજોત્તમમ નાયકા મમ સૈન્યસ્ય સંજ્ઞાર્થતાન બ્રવીમિતે. હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, આપની સૂચના માટે હું મારા સેનાના પણ નાયકોનું નામ કહું છું કે જે સેનાને સંચાલન કરવામાં બહુ જ નિપુણ છે. ભવાન ભીષ્મશ્ચ કર્ણશ્ચ કૃપશ્ચ સમિતિંજયઃ અશ્વત્થામા વિકર્ણશ્ચ સૌમદત્તિસ્તથૈવ ચ. આપ સ્વયં, ભીષ્મ પિતામહ, કર્ણ, કૃપાચાર્ય, અશ્વત્થામા, વિકર્ણ, સોમદત્તનો પુત્ર પુરીશ્રવા, આ બધા ક્યારેય યુદ્ધમાં પરાસ્ત જ નથી થયા, હંમેશા વિજયી રહ્યા છે. આવા તો મારા જેને કહેવાય કે મારી સેનાના અગ્રણીઓ છે. અન્ય ચ બહવઃ સુરા મદર્થે ત્યક્ત જીવિતા નાના શસ્ત્ર પ્રહરણાઃ સર્વે યુદ્ધ વિશારદાઃ. બીજા પણ એવા ઘણા વીર છે. જો અહીંયા આગળ એક શબ્દ ઉપયોગ કરે છે જેને આપણે અર્જુનના વિજયનું કારણ ગણીએ છીએ, ત્યક્ત જીવિતા. આ બધા મારા માટે પ્રાણ ન્યોછાવર કરવા માટે આવ્યા છે, તૈયાર છે, એવું કહે છે. તો એના ઉપરથી એના મોંથી અશુભ નીકળી જાય છે કે આ બધાના પ્રાણ જવાના છે. એટલે એ દ્યોતક છે કે જ્યારે જે બનવાનું હોય એ સ્વાભાવિક રીતે મોંમાંથી નીકળી જાય છે. અપર્યાપ્તમ તદસ્માકમ બલમ ભીષ્માભિરક્ષિતમ પર્યાપ્તમ ત્વિદમે તેષામ બલમ ભીમાભિરક્ષિતમ. આપણી શક્તિ જે છે એ અપર્યાપ્ત છે અથવા તો અનલિમિટેડ છે, એવું કહે છે. અનલિમિટેડ, અપર્યાપ્તના બે અર્થ કાઢ્યા છે. કાં તો એ અનલિમિટેડ છે, કાં તો એ લેસ ધેન રિક્વાયર્ડ, જેટલી જરૂર છે એના કરતા ઓછી છે, રાઈટ. પણ આપણી શક્તિ જે છે, ભીષ્મ પિતામહ આપણા સેનાને રક્ષે છે, ત્યારે પાંડવોને તો ભીમ રક્ષે છે. એટલે ભીમ આમ જોવા જાવ તો સ્ટેચરમાં જુઓ તો વયમાં પણ નાનો, અને ભીષ્મ પિતામહની સામે આમ જોવા જાવ તો પાવરમાં પણ ઓછો ગણાય, રાઈટ. અયનેષુ ચ સર્વેષુ યથા ભાગમ અવસ્થિત ભીષ્મ મેવાભિરક્ષંતુ ભવંતઃ સર્વ એવહિ. અતએવ આ સૈન્યવ્યૂહ છે એમાં પોતપોતાના મોરચા ઉપર ઉભા રહીને એ પાછા એવું કહે છે કે બધાને એવું લાગે કે હું ભીષ્મ પિતામહને મોટા કરું છું. એટલે બહુ જ રાજકારણી છે ને, બહુ ખંધો રાજકારણી છે. એટલે કહે છે કે ભીષ્મ પિતામહ ઘરડા થઈ ગયા છે. એ સામેથી તો લડાઈ બરાબર કરશે, પણ એમને કોઈ પાછળથી અથવા જમણેથી અથવા ડાબેથી કાંઈ શસ્ત્ર ચલાવીને એમને ઈજા પહોંચાડી શકે અથવા એમને મારી શકે. એટલે બધા એમનું ચારે બાજુથી રક્ષણ કરો. એટલે આ એની જે કહેવાય કે કૂટનીતિનું ઉદાહરણ છે. તો આપણે આજે અહીંયા અટકશું અને આપણે આવતા રવિવારે મળશું 5 વાગે. અને
બીજો કોઈ ક્વેરી હોય તો વી કેન ડિસ્કસ ફોર અ મોમેન્ટ. પણ સાધના ચાર્ટ ભરવાનું આજથી તમે જરૂર ચાલુ કરજો. તમે એમાંની પ્રક્રિયાઓ અમુક એટેન્ડ ન કરતા હો તો પણ સાધવા ચાર્ટ કરવો જરૂરી છે, કે ગ્રેજ્યુઅલી તમે કરશો, બરાબર. ઇટ્સ ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ યુ કેન અરેન્જ. દાખલા તરીકે ક્યારેક કોઈના ઘરે તુલસીજી જ ના હોય તો એ વસ્તુ એવી છે કે એમાં વાર લાગે. ઇટ કેન નોટ બી ઓવરનાઇટ. પણ એનીવે, તો એ ભરવું જરૂરી છે. એસાઇનમેન્ટ જે છે એ હું પાર્થ પ્રભુને કહીશ તો પાર્થ પ્રભુ ગ્રુપમાં મૂકી દેશે. પાર્થ પ્રભુ આપણા એડમિન રહેશે ભક્તિ શાસ્ત્રીના કોર્સના થ્રુ આઉટ ધ સાયકલ. સો હી વિલ કીપ ધીસ રેકોર્ડ અને હી વિલ સર્ક્યુલેટ. અને લિંક જે છે એ લિંક ઉપર તમારે હેન્ડ રિટન એસાઇનમેન્ટ સબમિટ કરવાનું રહેશે. મે બી હું જોઈ લઉં છું, જો આપણે જેટલા શ્લોક કવર કર્યા એમાંથી જ હશે એસાઇનમેન્ટ તો ઇમિડિયેટલી આપણે રાખી દેશું, નહીં તો એ પૂરું થાય પછી મૂકશું, બરાબર. હરે કૃષ્ણ. બીજો કોઈ પ્રશ્ન હોય તો વી કેન ડિસ્કસ. હરે કૃષ્ણ પ્રભુજી. હા, હું